विठ्ठल माझा मी विठ्ठलाचा, विठ्ठल माझा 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 माझा. हरे कृष्ण. વિડિયો ઓડિયો બધું ક્લિયર છે? હરે કૃષ્ણ. હા માતાજી, બધું ક્લિયર છે. શરૂઆત કરીએ આજના સેશનની. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના સાથે ભગવાનના ભક્ત એવા અર્જુનજી, શ્રીલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જયપ્રતાકા સ્વામીજી મહારાજ, પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુજી, બધા શિક્ષા ગુરુઓના ચરણોમાં, તમે બધા વૈષ્ણવોના ચરણોમાં વંદન કરીને આજના આ સેશનની શરૂઆત કરીશું. મંગલાચરણની બધાને વિનંતી છે મારી સાથે પ્રાર્થનામાં સહભાગી. ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुक्तपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजना सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता की जय. सद्गुरुदेव की जय. તો આજના જે શ્લોક પઠન અને સેવા કોણ આપી હતી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા વાંચી માતાજી બોલો. હા જી, યાત્રી નામ બોલો. માતાજી અને શોભા માતાજી. ઓકે, યાત્રી માતાજી અને સ્વભક્તિ શ્રી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ તમારી આ સેવાઓ બદલ. પ્રાર્થના કરી શ્રી શ્રી રાધા ગોવિંદને કે હજી ને હજી તમે એવી રીતે સેવામાં આગળ વધો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. खूब खूब स्वागत है आरती जी, मानसी जी, अर्पिता जी, भावनाबेन जी, ललित कुमार प्रभु जी, मालती जी, मेघा जी, मेघा मेहता जी, मृदुला भट्ट जी, प्रफुल्ल शाह जी, रमेश जी, स्वभक्ति श्री माता जी, वैभवी जी, विनंती पटेल. वेलकम. हरे कृष्ण माताजी, दंडवत प्रणाम. हरे कृष्ण. हरे कृष्ण माताजी. हरे कृष्ण. यस, तो 14મા અધ્યાયમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. તો 13 અધ્યાય સુધી ભણી ગયા છીએ આપણે. તો ચલો નામ જણાવો ભગવદ ગીતાના 13 ચેપ્ટરના. હરે કૃષ્ણ. हरे कृष्ण. भगवद गीता પર સૈન્ય નિરીક્ષણ. हाँ जी માતાજી હું બોલી જાઉં. બોલી જાઓ બીજા કોઈ બોલતા નથી હવે. હા, પહેલો અધ્યાય કુરુક્ષેત્રનું યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ, બીજો અધ્યાય ગીતાનો સાર, ત્રીજો કર્મયોગ, ચોથો દિવ્ય જ્ઞાન, પાંચમો કૃષ્ણ ભાવનાયુક્ત પર કર્મ, છઠ્ઠો ધ્યાન યોગ, સાતમો પરમેશ્વરનું જ્ઞાન, આઠમો ભગવત પ્રાપ્તિ, નવમો પરમ ગુહ્ય જ્ઞાન, 10મો પરમેશ્વરનું ઐશ્વર્ય, 11મો વિશ્વરૂપ દર્શન, 12મો ભગવત પ્રાપ્તિ ભક્તિ યોગ અને 13મો પ્રકૃતિ પુરુષ અને ચેતના. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આમ બધા કંઠસ્થ છે માતાજી? ફટાફટ ભગવદ ગીતાના બધા ચેપ્ટર. હા, 1, 2 માં થોડીક ભૂલ પડી હતી, પણ 1 માં પ્રાપ્તિ આવે છે કે યોગ આવે છે થોડુંક યાદ નહોતું. બાકી તો 18 ના આવડે છે માતાજી. હા, ખૂબ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભગવત પ્રાપ્તિ 8મો આવે છે અને 7મો જે છે એ પરમેશ્વરનું જ્ઞાન. એવી રીતે એટલે એમાં અહીંયા થોડું થોડુંક કન્ફ્યુઝન થાય છે. એકમાં ભગવત પ્રાપ્તિ ને એકમાં ભક્તિ યોગ, આ 12મા ને 8મામાં હા, એમાં 12મો થોડુંક એમ થાય છે. આ એ ભક્તિ યોગ છે ને, ને પેલું ભગવત પ્રાપ્તિ છે, એમાં સેજ ક્યારેક ઓલું થાય, બાકી તો આવડે છે. ખૂબ સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ ભક્તિ શ્રી માતાજી. તમારા જેવા સિનિયર ડિવોટીઝ આવે તો અમને બધાને પણ કંઈક શીખવા મળે અને પ્રેરણા મળે તમારાથી. માતાજી આજે ક્લાસ નથી એટલે આ સેવા કરવાનો મોકો મળ્યો, બાકી મારે કરવી હોય છે પણ મારે સાંજે ક્લાસ હોય બીજા, એટલે હું હા, ફ્રી બરોબર. નથી હોતી. આજે મારા ક્લાસ નહોતા ને, 5 વાગે પૂરા થઈ ગયા એટલે થોડોક ટાઈમ મળ્યો. કઈ વાંધો નહીં. આજે અમને બધાને લાભ મળી રહ્યો છે તમારા હા સબ. માતાજી, આજે તમે કીર્તન એ કરી લીધું, શિક્ષાષ્ટકમ ગાઈ લીધું, કીર્તન કરી લીધું, બધું જેટલી ઈચ્છા હતી બધી આજે તમારા ક્લાસમાં હરિબોલ. તમારા બધા વૈષ્ણવોની કૃપા થકી પૂરી થઈ ગઈ, સેવાનો મોકો મળી ગયા છે. હરિબોલ, હરિબોલ. ખૂબ સરસ છે. જી માતાજી ધન્યવાદ. આવી રીતે જો શોભા માતાજી પાસેથી લલિતકુમાર પ્રભુજી છે, પછી પરેશ શાહ પ્રભુજી છે, શોભના માતાજી આવતા હોય, આ બધાથી આપણને ખૂબ પ્રેરણા મળે છે. કેટલા પૂરી એનર્જી સાથે, જોશ સાથે છે કે ભગવત સેવામાં પરાયણ છે. એમને જોઈને આપણને પણ થાય કે ના, આપણે પણ કરવી જોઈએ. આજના અધ્યાયની શરૂઆત કરીએ, જેનું નામ છે ગુણત્રય વિભાગ યોગ, અથવા તો પ્રકૃતિના 3 ગુણો. તો એક પ્રભુજી પ્રશ્ન કરેલો હતો, મને ખ્યાલ નથી હવે એમનું નામ, તો એ છે કે નહીં આજે ક્લાસમાં અવેલેબલ. તો ગુણ વિશે એમનો પ્રશ્ન હતો કે ડિટેલમાં સમજાવો, રજસ ગુણ, સત્વ ગુણ ને તમસ ગુણ જે હોય છે, 3 ગુણ. તો મેં કીધું હતું કે આજના અધ્યાયમાં આપણે એ ખૂબ જ ક્લિયર થઈ જાય છે, કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન છે 3 ગુણ વિશે ખૂબ જ ડિટેલમાં અહીંયા સમજાવી રહ્યા છે. કારણ આવનારા જે ચેપ્ટર છે આપણા, અને મેઇનલી તો 17મો અને 18મો, તો ટોટલી આની જ ઉપર ડિપેન્ડ છે. તો આજનો અધ્યાય ધ્યાનપૂર્વક સાંભળવો ખૂબ જ જરૂરી છે. આજનો અધ્યાય જો આપણે સમજી શકાય, આગળના ચેપ્ટર્સ પણ એના ઉપર જ આધારિત છે. અને બીજો એ કે સમજવામાં સરળ છે આજનો જે અધ્યાય છે એ, અને લાઈફમાં ઉતારવા જેવો પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે, અને ટેસ્ટ પણ છે એક આપણા બધા માટે. એ ટેસ્ટ આપીએ તો આપણને ખબર પડી જાય કે કઈ જગ્યા ઉપર આપણે અત્યારે છીએ. આપણે કોઈ પણ ટેસ્ટ ક્વિઝ જ્યારે સોલ્વ કરીએ છીએ, શું કામ કરીએ? આપણને ખબર પડે કે આપણે અચ્છા, આ જે મારો એરિયા છે આ વીક છે, તો મારે પછી અહીંયા વર્કઆઉટ કરવાની આ ક્ષેત્રમાં વધારે જરૂર છે. તો સેમ વે આજનું જે ચેપ્ટર છે એ જ્યારે આપણે ભણી લઈએ, સારી રીતે જીવનમાં ઉતારી લઈએ, તો આપણા માટે એ જ્યારે આપણે આજનો અધ્યાય ભણી રહ્યા છીએ તો એ સમય ટેસ્ટ છે આપણી માટે કે આપણે કઈ જગ્યા ઉપર અત્યારે છીએ, કયા ગુણમાં અવસ્થિત છીએ, અને ધીરે ધીરે પોતાને અપગ્રેડ કરીને કયા ગુણ સુધી લાવવાનું છે. તો ભણવાના છીએ 3 ગુણ, પરંતુ બીજા અધ્યાયમાં આપણે વાત કરી હતી ને કે બીજો જે અધ્યાય હતો, બીજા અધ્યાયનું નામ શું હતું? બોલો નવા પાર્ટિસિપન્ટ કોઈ. બીજા અધ્યાયનું નામ શું ગીતાનો હતું? સાર. ગીતાનો સાર. ગીતાનો સાર આપણે જોયું, કારણ કે સાંખ્ય યુગ પણ નામ આપે છે અમુક આચાર્ય, પરંતુ પ્રભુપાદજીએ નામ આપ્યું હતું ગીતાનો સાર. કારણ કે ઘણું બધું જે કંઈ પણ ભવિષ્યમાં આવવાનું હતું ભગવદ્ ગીતામાં આગળના ચેપ્ટર્સમાં, એ બધાનું સારાંશ રૂપ ત્યાં આપેલું છે. તો ત્યારે ભગવાને કીધું હતું, ત્રૈગુણ્યા વિષયાન વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન, કે હે અર્જુન, પ્રકૃતિના 3 ગુણો છે જેનું વર્ણન વેદોમાં કરેલું છે, પરંતુ આપણે કરવાનું શું છે? તો આ નૈસ્ત્રૈગુણ્યા ભવાર્જુન, એ 3 ગુણથી પર થવાનું છે. તો પ્રશ્ન થાય ને મનમાં, 3 ગુણથી પર થવાનું છે, અને વારંવાર આપણને ભગવદ્ ગીતામાં ગુણો ગુણો આવે છે. ગઈકાલના ચેપ્ટરમાં પણ ભણ્યા હતા ગુણો વિશે, પ્રકૃતિ ગુણ, પ્રકૃતિ ગુણ. તો આપણને પ્રશ્ન થાય ને મનમાં કે આ ગુણો વળી ક્યાં હશે? અર્જુનજીને જો પ્રશ્ન નથી, અર્જુનજીને ખબર હતી ત્રૈગુણ્યા વિષયાન વેદા કહી રહ્યા છે તો કયા ગુણ છે, પરંતુ આપણા બધાને હજી ડિટેલમાં ખબર પડી કે આ 3 ગુણ કયા છે. ખબર પડે તો આપણે પ્રયત્ન કરીએ ને કે પોતાને અપગ્રેડ કરવાનો. તો એટલા માટે ભગવાન હવે ખૂબ જ વિસ્તારમાં અહીંયા 3 ગુણો વિશેનું જ્ઞાન આપવા જઈ રહ્યા છે. એક પિક્ચર આપણી સમક્ષ અહીંયા છે, એ બોલો, પિક્ચરને જોઈને એનું વર્ણન કરવાનું છે. આપણે શું જોઈ શકાય ને સમજી શકાય આ પિક્ચર સાથે? હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા જી માનસાજી, માનસીજી બોલો. હરે કૃષ્ણ. યસ, આપણે માયાને આધીન છીએ, અને જ્યારે કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ માયાથી ઉપર છે, માયાથી પર છે. યસ, ખૂબ સરસ. 3 ભાગોમાં આપણે એને જોઈ શકાય છે. સૌથી નીચે કોણ છે? સૌથી નીચે મનુષ્ય, આપણે બધા જીવાત. ભૌતિક જીવો.
હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. હા માતાજી, આપણે નીચે છીએ ને પ્રકૃતિના 3 ગુણો આપણને કઠપૂતળીની જેમ નચાવી રહ્યા છે, એનું ચિત્ર છે. અને ઉપર ભગવાન છે, એ 3 ગુણોથી પર છે, ને આપણે 3 ગુણોથી બંધાયેલા છીએ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ સ્વભક્તિ શ્રી માતાજી, માનસીજી. નીચે સૌથી આપણે બધા જીવાત્માઓ છીએ અને દેખાઈ રહ્યા છે ને કે દોરીનું બંધન છે, અને આ માયાદેવીઓ ચિત્રણ જે 3 ગુણના પ્રતીક છે, સત્વગુણ, રજસ ગુણ અને તમો ગુણ. તો માયાદેવી જે છે અથવા તો પ્રકૃતિના ગુણો, માયા શક્તિ જેને કહેવાય, તો આ આપણને નચાવી રહ્યા છે. કઠપૂતળીનો ખેલ તમને બધાને ખ્યાલ હશે. નાના હતા ત્યારે આપણે જોતા હતા, અથવા તો ટીવી ઉપર તો જોયું જ હશે બધા. તો કઠપૂતળી હોય, દોરાથી બાંધેલી છે. આપણને લાગે કે કેવું સરસ મજાનું, જયારે નાના હોઈએ ત્યારે આપણે કેટલું સરસ મજાનું આ પૂતળીઓ છે, પરંતુ કેવું નૃત્ય કરી રહી છે. પરંતુ જયારે આપણે નજીકથી જોઈએ અથવા તો એની પાછળનું ખબર પડે, ટીવીમાં બતાવતા હોય છે કે અરે કોઈ ઊભો છે અને દોરીને ખેંચી રહ્યો છે, એ મુજબ એ કઠપૂતળીઓ નાચી રહી છે. સેમ વે અહીંયા આપણી પાસે પણ આપણે બંધનમાં છીએ. આપણને લાગે ક્યાં છે બધું સ્વતંત્ર છે, પરંતુ આ ગુણોનું બંધન આપણી સાથે છે. તો જે તે ગુણમાં અવસ્થિત છીએ એ મુજબ આપણે અહીંયા નાચ્યા કરીએ છીએ, અહીંયા આ એક્ટ કર્યા કરીએ છીએ, આ લાઈફ રૂપી ડ્રામાની અંદર. તો અને ભગવાન છે સૌથી ઉપર આવે છે, કૃષ્ણ. શું કામ? તો એ પિક્ચરથી ખબર પડે છે આપણને કે આપણે બધા માયાને આધીન છીએ, અને કૃષ્ણ છે એ માયાના સ્વામી છે. મૈયા અધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચર કીધું હતું ને. અને હજી માયા જે શક્તિ છે, હવે માયા શક્તિને કારણે 7મા અધ્યાયમાં ભણી ગયા હતા કે કૃષ્ણને જાણી નથી શકતા આપણે. જો કૃષ્ણ માયા શક્તિથી પર છે ને, એમને આપણે જાણી નથી શકતા. શું કામ? કારણ કે માયાનો જે બંધન છે એની કારણે. તો ખબર પડી ગઈ હતી, તો એનો જે રસ્તો હતો એ પણ કૃષ્ણે આપ્યું હતું. 7.14 શ્લોક યાદ છે કોઈને? શું ભણ્યા હતા 7મા અધ્યાયનો 14મો શ્લોક? હરે કૃષ્ણ. બોલો, કોને યાદ છે શ્લોક માયાદેવીથી રિલેટેડ જે હતો? મૈયા અધ્યક્ષ પ્રકૃતિ, એ જ ને માતાજી? ના ના, એ નહીં. 14મો દેવી શ્લોક ને? દેવી એકા ગુણમયી મમ માયા દુરત્યયા. હા, આગળ પહેલી લાઈનમાં ભગવાન કહે છે કે ના, સાચી વાત છે કે આ જે માયા છે ને એને પાર કરવી તો ખૂબ જ દુષ્કર છે. ભગવાન પોતે એક્સેપ્ટ કરી રહ્યા છે. દેવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા, એ મારી જે માયા શક્તિ છે એ મારી છે, અને એને પાર કરવી અત્યંત દુષ્કર છે. પરંતુ બીજી જ લાઈનમાં એનું સોલ્યુશન આપી રહ્યા છે. કયું સોલ્યુશન છે? શું કહી રહ્યા છે બીજી લાઈનમાં? કોને કંઠસ્થ છે? બોલો સ્વભક્તિ માતાજી. મામેય યે પ્રપદ્યન્તિ માયામિતામ તરન્તિ તે. ખૂબ સરસ. મામ એવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરન્તિ તે. હરે કૃષ્ણ માતાજી, શું કહેતા હતા? હરે કૃષ્ણ. 7.14 નંબરનો શ્લોક પૂછી રહી હતી હું, જે માયાદેવીથી રિલેટેડ છે. તો ભગવાને એ તો કીધું કે દૈવી ખૂબ એશા દુષ્કર. ગુણમયી, દૈવી એશા હા, બોલો, ગુણમયી બોલો. મમ માયા દુરત્યયા માયા હા મેતામ તરન્તિ તે. એ શ્લોક નો કયો છો? હા, એ જ એ જ છે. કહું છું. હા, એ જ. દૈવી એશા ગુણમયી, એ જ છે માતાજી. મામ એવ યે પ્રપદ્યન્તે, ઉપાય પણ જણાવી દીધું કે માયા માયા. મેતામ તરન્તિ તે, એ બીજી લીટી છે. અને દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા, એ બીજી, એ પહેલી લીટી છે. હા, યસ, બરાબર, ખૂબ સરસ. તો મારી શરણે જો આવી જાય, પ્રપદ્યન્તે બીજા અધ્યાયના 7મા શ્લોકથી ભણી રહ્યા છે આપણે. અર્જુને પણ કીધું હતું ને પ્રપદ્યન્તે. તો પ્રપદ્યન્તે એટલે કે શરણાગતિ. કૃષ્ણ કહે છે કે મારી શરણે આવી જાય ને તો આ માયાને તું તરંતી તે તરી શકે છે, આની પાર તું થઈ શકે છે. તો કૃષ્ણની શરણે જઈશું. કૃષ્ણ માયાના સ્વામી છે. એક ઉદાહરણ પણ આવે છે આજને સમજવા માટે, કે ધારો કે કોઈની ઘરે ગયા છીએ આપણે, અને એને કૂતરો પાડેલો હોય, તો આપણે જઈએ ને એ કૂતરો આપણી ઉપર ખૂબ ભોંકતો હોય, તો આપણે શું કરીએ? એ કૂતરાને કહેતા હોય કે દૂર હટ, મારાથી દૂર હટ. એવું કહીએ કે જે એનો સ્વામી છે એને આપણે બોલાવી લઈએ કે અરે પટેલજી, જોવો ને જરા તમારા કૂતરાને. તો પછી આવીને કહે ને કે અરે ટોમી, ભોંકતો નહીં, અને એને ચૂપ કરાવે ને પછી આપણને એન્ટ્રી મળી જાય સરળતાથી. તો સેમ વે માયાદેવી છે એ કૃષ્ણના આધીન છે. માયાદેવીના સ્વામી છે એ કૃષ્ણ છે. તો માયા આપણને ખૂબ હેરાન કરે છે. આપણે વાત કરી હતી કે ભક્તિમાં જેમ આવીએ ને ત્યારે તો સાચી પરીક્ષાઓ શરૂ થાય છે. બીજા બધા આપણને લાગે એ તો સુખપૂર્વક રહે છે, હું ભક્તિ કરું, મારી જેટલી પરીક્ષા કેમ થાય છે?
કારણ કે માયાદેવીને ગમતું નથી કે એમના જે કસ્ટમર, આપણે બધા માયાદેવીના કસ્ટમર છે, તો એ ઓછા થઈ જાય. તો માયાદેવી પ્રયત્ન કરે છે કે ફરીથી આપણે માયામાં પડી જઈએ. બીજા બધા તો માયાદેવીના ખોળામાં જ બેઠેલા છે, એટલા માટે એમને વધારે હેરાન નથી કરતી. પરંતુ ભક્તિમાં આવીએ ત્યારે માયાદેવીની પરીક્ષા પણ શરૂ થાય છે. પરંતુ કૃષ્ણ કહે છે મામ એવ પ્રબંધ્યન્તે, મારી શરણે જો આવી જાય ને તો સરળતાથી આ માયાને તું પાર કરી શકે છે. પછી કૃષ્ણ કહે છે માયાદેવીને કે હે માયાદેવી, આને હેરાન નહીં કરતી, આ તો મારો ભક્ત છે. તો 14મા અધ્યાયની ઝાંકી છે, જે 3 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલી છે. તો શરૂઆત કરીએ એના પહેલા આ 9 ઋષિ છે જેની ચર્ચા શ્રીમદ ભાગવતમમાં કરવામાં આવેલી છે. કયા ઋષિ છે તેમનું નામ અહીંયા આપેલું છે. કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિરહોત્ર, દ્રાવિડ અથવા તો દ્રુમિલ, ચામસા અને કરભજન. એક પ્રસંગ આવે છે જ્યારે રાજાને આ 9 ઋષિઓ જે છે એ આવીને એક ભવિષ્યવાણી ની ચર્ચા કરે છે. શ્રીમદ ભાગવતમનો એ પ્રસંગ છે. કઈ ભવિષ્યવાણી વિશે જણાવે છે એ બોલો. હું બોલું માતાજી? હાજી બોલો માતાજી. ચૈતન્ય મહાપ્રભુનું અવતરણ થવાનું છે ને, એની આગાહી આમાં આ ઋષિઓ કરે છે, અલગ અલગ પુરાણમાં, અલગ અલગ ઉપનિષદમાં. જી, ખૂબ સરસ. તો આપણે ડે 1 માંથી જયારે આપણે મંગલાચરણ ભણીએ છીએ ત્યારે આપણના મનમાં એક પ્રશ્ન થાય કે ચૈતન્ય મહાપ્રભુ વિશે કહો છો. આમ તો તમે કહો છો કે ના, બધા વિશ્વરૂપ દર્શનમાં પણ ચર્ચા કરો છો કે ભવિષ્યમાં તો બીજા બધા નવા નવા દેવી દેવતાઓ લઈ આવશે, એને જ ભગવાન માની લેશે, અથવા તો કોઈ વ્યક્તિ વિશેષને ભગવાન માની લેશે, એટલે ભગવાને વિશ્વરૂપ દર્શન બતાવ્યું. અને તમે વારંવાર કેમ ચૈતન્ય મહાપ્રભુ કહો છો? તો એ પણ કોઈ નવા દેવતા તમે લઈ જ આવ્યા છો, નવા ભગવાન. તો નવા ભગવાન આપણે લઈ આવ્યા નથી. એ સમજવા માટે આપણે ત્યારે ચર્ચા કરી હતી કે 14મા અધ્યાયમાં આપણે બધા જ શાસ્ત્રોક્ત સંદર્ભો સાથે સમજીએ કે કેવી રીતે ચૈતન્ય મહાપ્રભુ છે એ પોતે જ કૃષ્ણ છે. કૃષ્ણ જ્યારે આપણને ભગવદ્ ગીતામાં ઘણું બધું જ્ઞાન આપીને ગયા છે. ભગવદ્ ગીતાને જો એક શબ્દમાં આપણે સમજવી હોય તો શું છે ભગવદ્ ગીતાનો એક શબ્દનો જે અર્થ છે એ શું કરવું જોઈએ એ જણાવો. બોલો. 18મા અધ્યાયમાં પણ જે કીધું ભગવત શરણાગતિ. યસ, ખૂબ સરસ. ભગવત શરણાગતિ જે છે એ ભગવદ્ ગીતાનો સાર છે. એક શબ્દમાં કોઈ આપણને પૂછે તો આમ આપણે જણાવી શકાય કે ભગવત શરણાગતિ. હવે ભગવત શરણાગતિ કીધું છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. શરણાગતિ કહેવી જેટલી સહેલી છે ને, આચરવામાં એટલી જ એ ડિફિકલ્ટ છે. ખૂબ ડિફિકલ્ટ છે, ખૂબ અઘરું છે શરણાગતિ સ્વીકાર કરવી. તો આપણને કહી તો ગયા બધું, આટલું બધું જ્ઞાન આપીને ગયા ભગવદ્ ગીતાનું, આપણી પાસેથી આ શરણાગતિ થઈ નહીં. તો ભગવાન પછી પોતે આવે છે અહીંયા કલિયુગના પ્રારંભમાં. પ્રારંભ એટલે કે અત્યારે 5000 વર્ષ થઈ ગયા છે ને, તો અત્યારથી લગભગ 500 વર્ષ પૂર્વ સુધી. તો આને આપણે પ્રારંભ જ કહી શકાય, કારણ કે કલિયુગની આખી અવધિ કેટલી છે? ટોટલ અવધિ 4,32,000 વર્ષ. 4,32,000 વર્ષ. એમાંથી આપણે તો માંડ હજી 5,000 વર્ષ પૂર્ણ કર્યા છે. એમાં જ આપણને તો આવું લાગે છે કે ઘોર કલિયુગ આવી ગયું છે. વાસ્તવમાં ઘોર કલિયુગનું વર્ણન ભવિષ્ય પુરાણમાં જયારે આપણે જોઈએ ત્યારે આપણને ખબર પડે છે કે કેટલો ભયાવહ કલિયુગ આવવાનો છે, જેના અંતે જ્યારે કલ્કી અવતારમાં ભગવાન આવવાના છે. તો અત્યારે તો આપણે એમ કહી શકાય કે આ જે પીરિયડ અત્યારે ચાલી રહ્યું છે એને ગોલ્ડન કલી તરીકે ઓળખવામાં આવે છે. કે ચૈતન્ય મહાપ્રભુ અવતર્યા ત્યારથી લઈને 10,000 વર્ષનું જે પીરિયડ છે ને આ કલિયુગનો, એને ગોલ્ડન કલી તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણને દેખાય છે અત્યારે કે કેટલા બધા ભક્તો આપણને આજુબાજુ દેખાતો છે. સનાતન પ્રત્યે જાગૃતિ છે, એમને ગમી રહ્યું છે, સનાતન પ્રત્યે આકૃષ્ટ થઈને મંદિરોમાં ભીડ આપણે જોઈ શકાય છે કે વૃંદાવનમાં કોરોના કાળની પાછળ વધારે જ આપણે જોઈ શકાય છે કે આધ્યાત્મ પ્રત્યે રુચિ છે એ બધાની વધતી જાય છે. શું કામ? કારણ કે અત્યારે હજી આપણે ગોલ્ડન પીરિયડમાં છે. તો શું કરવું જોઈએ? આપણે આ જે તક મળી છે એનો લાભ ઉઠાવવો જોઈએ, અને જરૂરથી આ જ તકમાં, આ જ જન્મમાં કેવી રીતે ભગવત પ્રાપ્તિ આપણને થઈ જાય. આપણો આ માનવ દેહ જે અતિ દુર્લભ માનવ દેહ મળેલું છે એને આપણે સાર્થક કરી શકાય. ચૈતન્ય મહાપ્રભુની વાત કરતી હતી તો અલગ અલગ સંદર્ભો જે ભગવાનના અવતારો થવાના છે ને એ બધાની માહિતી આપણને ગ્રંથોમાં, પુરાણોમાં મળી છે. અને જેના વિશે માહિતી નથી, ગ્રંથોમાં સંદર્ભ ક્યાંથી મળતા નથી, એને પ્રામાણિક ગણવા જોઈએ નહીં. તો ચૈતન્ય મહાપ્રભુની આગાહી વિશે કયા કયા પુરાણોમાં, ગ્રંથોમાં, વેદોમાં ક્યાં છે એનું વર્ણન એ આપણે આજે શાસ્ત્રોક્ત સંદર્ભ સાથે સમજવાનો પ્રયત્ન કરીએ. શ્રીમદ ભાગવતમ સ્કંદ 11
અધ્યાય 5મો અને શ્લોક નંબર 32. શું કહે છે? કૃષ્ણ વર્ણમ ત્વિષા કૃષ્ણમ સાંગોપાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞે સંકીર્તન પ્રાયેર યજંતી સુમેધસ. એ કલિયુગમાં બુદ્ધિશાળી મનુષ્ય નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. આપણે વાત કરી રહ્યા હતા કે ભગવદ્ ગીતાનો જે સાર છે ભગવત શરણાગતિ, કૃષ્ણ કહીને ગયા પરંતુ આપણાથી એ થયું નહીં. તો પછી કૃષ્ણ જોઈ છે કે અહીંયા કલિયુગમાં આપણે બધા કેટલા હેરાન થઈ રહ્યા છે, આપણે ભગવત શરણાગતિ સ્વીકારી નહીં તો ભગવત ધામ કેવી રીતે જઈએ? તો પછી ભગવાને ભગવાનના મનમાં એક ઈચ્છા પણ હતી સુષુપ્ત, કે રાધા રાણી જે મુજબ ભગવાનના પ્રેમમાં હતા તો ભગવાનને સમજવું હતું કે એવું તો શું છે મારામાં કે આટલું મને પ્રેમ કરે છે. તો આ એક ભાવ કે કૃષ્ણ પ્રેમમાં, કારણ કે કૃષ્ણ પોતે કેવી રીતે સમજી શકે કે કૃષ્ણ પ્રેમનો આનંદ શું છે, તો એક રાધા રાણીનો ભાવ લઈને કૃષ્ણ, એક ઈચ્છા હતી એમની, તો રાધા રાણીનો ભાવ લઈને અને કૃષ્ણ પોતે અહીંયા જયારે અવતારે છે, અવતાર લે છે, તો આ વખતે જયારે અવતાર લીધું એટલે કે આજથી 500 વર્ષ પહેલા, તો ચૈતન્ય મહાપ્રભુના નામે એ આવ્યા. અને એ વખતે એમના જે શરીરનો વર્ણ છે અહીંયા આપેલું છે, તો એ શ્યામ વર્ણ નથી, તો અલગ અલગ વર્ણો ભગવાનના અલગ અલગ યુગ પ્રમાણે, અલગ અલગ અવતાર પ્રમાણે હોય છે. શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ મળે છે આપણને. તો આ વખતે જયારે આવ્યા એટલે કે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જયારે આવ્યા છે ત્યારે શ્યામ વર્ણ નહીં, અને કયું વર્ણ લઈને આવ્યા છે બોલો? ગૌરવર્ણ. ગૌરવર્ણ. તો ગૌરંગા તરીકે પણ એ પ્રખ્યાત થયા છે. તો રાધા રાણીનો વર્ણ લઈને આવ્યા છે ને રાધા રાણીનો ભાવ લઈને આવ્યા છે. હવે રાધા રાણી જે છે એ માની સ્થાન ઉપર છે. માતાનું જે હૃદય છે તમને બધાને ખ્યાલ હશે, માતાનું હૃદય કેવું હોય છે. સરસ ગીત પણ છે ને એક, મહાહિતવાળી કૃપાળુ જ માતું. તો માતાનું હૃદય અને માતાનું જે કાંતિ છે એ લઈને આવ્યા, ગૌરવર્ણમાં આવ્યા કૃષ્ણ. શું કામ? તો હવે શરણાગતિ તો થઈ નહીં, તો હું આવીને તમને શીખડાવીશ કે ભગવત શરણાગતિ કેવી રીતે કરવી. અને હજી થોડુંક સિમ્પ્લિફાય કરી નાખ્યું જે ભગવત શરણાગતિ છે એને. આ બધું તો આપણાથી કંઈ થશે નહીં ભગવત શરણાગતિ, તો આવીને અહીંયા ખૂબ સરળ એટલે કે નામ જપ જ આપણને આપી ગયા છે, મંત્ર આપી ગયા છે, હરે કૃષ્ણ મંત્ર. તમે બસ આ કરો. આ કરતા કરતા ચૈતન્ય મહાપ્રભુનું આ આંદોલન છે જે શ્રીલા પ્રભુપાદજી આગળ વધાર્યું છે. તો નામ જપ કરતા કરતા તમારી અંદર એટલું શુદ્ધિકરણ આવી જશે કે જે કઈ કુટેવો છે એનાથી પણ નીકળી જશો, અને ભગવત પ્રેમ પણ તમને પ્રાપ્ત થઈ જશે. કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થશે તો ભગવાન કૃષ્ણની સેવા પ્રાપ્ત થશે અને ભગવત ધામ પણ પ્રાપ્ત થશે. તો સ્વયં કૃષ્ણ છે ને જયારે આવે છે ત્યારે સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. કૃષ્ણ જયારે આવે ત્યારે એકલા આવતા નથી, પોતાનો આખો રસાલો લઈને આવે છે. ધારો કે આપણી ઘરે કોઈ મંત્રી આવે તો એની આગળ ને પાછળ ઘણી બધી ગાડીઓ આપણને જોવા મળે છે કે નહીં, તો એવી જ રીતે જયારે કૃષ્ણ પણ આવે છે તો બધા જ એમના નિજી પાર્ષદ છે એમની સાથે સાથે બધા પરિકર છે એ આવે છે. તો કીધેલું છે ભાગવતમમાં કે બુદ્ધિશાળી મનુષ્ય જે છે એ સતત બુદ્ધિશાળી કોને કીધા છે? જે સંકીર્તન, કીર્તન એટલે કે કીર્તિ, ભગવાનના નામની કીર્તિ, અને સંકીર્તન એટલે સામૂહિક કીર્તનમાં જે સહભાગી થશે એ જ બુદ્ધિશાળી કીધા છે. તો પ્રહલાદ મહારાજ કહે છે શ્રીમદ ભાગવતમમાં, છન્ન કલો યદ્ભવ સ્ત્રીયોગથ સત્વમ. તો આ જે તમારું ભગવાન જયારે તમારું કલિયુગમાં જે આવવાનું છે ને એક અવતાર, એ કેવું છે? તો પ્રચ્છન્ન કીધું છે. પ્રચ્છન્ન એટલે કે જે ગુપ્ત અવતાર છે. કોણ સમજી શકશે? બધા એ સમજી શકશે નહીં. કોણ સમજી શકશે? જે ભક્ત છે એ સમજી શકશે તમારા આ અવતારને. પછી ગરુડ પુરાણમાં કહે છે, શું કહે છે? કે નવદ્વીપ માયાપુરમાં અહીંયા શ્લોક આપેલું છે, અહમ પૂર્ણો ભવિષ્યામી યુગ સંધ્યાયુ વિશેષત. ક્યારે આવવાના છે? યુગ સંધ્યા એટલે કે દ્વાપર યુગની સંધ્યા અને કલિયુગનો પ્રારંભ. આપણે કીધું ને અત્યારે 5000 વર્ષ થયા છે, તો બસ એમ કહી શકાય કે જસ્ટ ફિનિશ થયું છે દ્વાપર યુગ અને કલિયુગ જસ્ટ જ પ્રારંભ થયું છે. તો ક્યાં આવવાના છે? તો માયાપુરી નવદ્વીપે ભવિષ્યામી શચી સુત. તો જયારે જયારે ભગવાનનો કોઈ અવતાર થવાનું હોય તો એની આખી ડિટેલ આપણને જોવા મળે છે. ગરુડ પુરાણમાં પોતે કીધું છે કે નવદ્વીપ માયાપુર ક્યાં આવેલું છે? કલકત્તાની આગળ જે છે પશ્ચિમ બંગાળમાં આ ક્ષેત્ર આવી છે નવદ્વીપ માયાપુર. તો એ જગ્યાએ કહી રહ્યા છે કે હું પ્રકટ થઈશ અને સચી માતા ના પુત્ર તરીકે એ જન્મ લેશે. અને ગંગા નદીના કિનારે અત્યારે જયારે આવ્યા ત્યારે એમનું ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં અને સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રકટ થઈ. ભક્ત અવતાર છે. આ જે ભગવાનનું છે ચૈતન્ય મહાપ્રભુ એ ભક્ત અવતાર છે. ભક્તિ કેવી રીતે કરવી એ શીખડાવવા માટે, પ્રેક્ટિકલ શીખડાવવા માટે ભગવાને આ અવતાર લીધું. ભગવાન ખૂબ ભક્ત વત્સલ છે.
તો એટલે આવે છે ભગવાન. પોતાના ઘણા પાર્ષદોને અહીંયા મોકલ્યા, પરંતુ આપણાથી ભક્તિ થઈ નહીં. પછી ભગવાન પોતે આવે છે શીખડાવવા માટે. પછી કહે છે કે એ જ ગરુડ પુરાણમાં કે કલયુગના પ્રથમ ચરણમાં ભગવાન જગન્નાથ, અહીંયા કીધું છે દારૂ બ્રહ્મ સમીપ. દારૂ બ્રહ્મ એટલે લાકડા કાષ્ટના બનેલા વિગ્રહ, શ્રી વિગ્રહ છે ને જગન્નાથજીના જે વિગ્રહ છે તો એનાથી બનેલા જે છે, એટલે જગન્નાથપુરીની નજીક ભગવાન કહે છે કે હું પ્રકટ થઈશ કલયુગના પ્રથમ ચરણમાં, અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર આ વખતે સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રકટ થશે. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે, એટલે એમના પત્નીનું નામ હતું લક્ષ્મીપતિ, લક્ષ્મીપ્રિયા. પછી બીજા જે પત્ની હતા એમનું નામ હતું વિષ્ણુપ્રિયા. તો પત્નીઓનું નામ પણ અહીંયા આપેલું છે. અને પછી તે સંન્યાસી બનશે. પછી બહુ જ નાની ઉંમરમાં જ સંન્યાસ ધર્મ ગ્રહણ કરી લીધું હતું અને પોતાના આચરણથી શીખડાવ્યું હતું કે કેવી રીતે સંન્યાસીઓએ પોતાનું જીવન છે એ જીવન યાપન કરવું જોઈએ. હજી નરસિંહ પુરાણમાં કીધું છે, શું કીધું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહ કયા રૂપે પ્રકટ થયા? બોલો. નરસિંહ રૂપે. ઋષિ અવતાર. દેવ કી જય. નરસિંહ રૂપમાં પ્રકટ થયા પ્રહલાદ મહારાજનું રક્ષણ કરવા માટે. અને ત્રેતા યુગમાં એ જ પરમેશ્વર રામ તરીકે આવ્યા અને દશાનન રાવણનો સંહાર કર્યો. પછી એ જ ભગવાન જે છે એ દ્વાપર યુગમાં આવે છે. શું કામ? તો વ્રજના જે ગોપ ગોપીઓ છે એમનું રક્ષણ આપવા માટે, એમની સાથે બધી લીલાઓ કરવા માટે, એમને આનંદ આપવા માટે, અને પૃથ્વીમાં જે આટલો બધો ભાર થઈ ગયો હતો એનો નાશ કરવા માટે ફરીથી કલયુગમાં જે અવતાર લેવાના છે. તો ત્યારે એમનું જે સ્વરૂપ છે કેવું રહેવાનું છે? તો ગૌરંગા અહીંયા આપેલું છે. ગૌરંગા પ્રિય કીર્તન, એમને કીર્તન પ્રિય હશે, ભગવાનના નામનું સતત જપ એ કરવાના છે. એમાં જ એમને આનંદ થશે અને એમનું નામ હશે ચૈતન્ય. અહીંયા જો કલિયુગે ચૈતન્ય નામ પ્રભુ, તો નામ શીખે આપેલું છે બધું જ. આ જે અહીંયા પિક્ચરમાં આપણે દેખાઈ રહ્યું છે, આઈ થિંક સાર્વભૌમ ભટ્ટાચાર્યજીને જે નિરાકારવાદમાં પહેલા માનતા હતા. તો એ સમયે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ ઘણી વખત જયારે ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આવ્યા છે તો ઘણા ભક્તોને અલગ અલગ રૂપમાં પોતાના દર્શન કરાવ્યા છે, જેની જેવી આસ્થા છે. ચતુર્ભુજ સ્વરૂપમાં જે માને ચતુર્ભુજ રૂપમાં પણ દર્શન આપ્યા છે, રાધા કૃષ્ણના રૂપમાં, યુગલ સ્વરૂપમાં. અને અહીંયા આ પિક્ચરમાં જે દર્શન આપેલા છે તો આપણે જોઈ શકાય કે રામ અવતારનું પણ અહીંયા દર્શન કરાવ્યું છે, કારણ કે ધનુષ બાણ જે ધારણ કર્યું છે રામ અવતારના છે. પછી સંન્યાસીનો દંડ અને કમંડલ જયારે ધારણ કર્યું છે તો ચૈતન્ય મહાપ્રભુ, અને જયારે વાંસળીને ધારણ કરેલી છે તો કૃષ્ણ સ્વરૂપમાં. ત્રણેય સ્વરૂપમાં દર્શન છે એ ચૈતન્ય મહાપ્રભુએ આપેલા હતા. એક ઘટના આપણે હજી જોઈ હતી જગાઈ મદાઈ. એ ઘટનામાં આપણે જોયું હતું ને કે જયારે ક્રોધિત થઈ ગયા હતા જગાઈ મદાઈથી, તો ત્યારે એમનો સંહાર કરવા માટે કોનું આવાહન કરેલું હતું? સુદર્શન ચક્રનું. સુદર્શન ચક્રનું પણ આવાહન કરેલું હતું. પછી અહીંયા હજી પદ્મ પુરાણમાં કહી રહ્યા છે, શું કહે છે? કલે પ્રથમ સંધ્યાયમ ગૌરંગોતમ મહિતલે ભાગીરથી તટે રમયે ભવિષ્યામી સચી સુત. કે ભાગીરથી નદી કોને કહેવાય છે? ગંગા. ગંગાજીની. હા, ભાગીરથ. ગૌતમ ઋષિના ભગીરથ પ્રયત્નોથી જયારે અહીંયા પ્રકટ થયા ગંગાજી, અવતરિત થયા, તો ભાગીરથી નામ એમનું પડ્યું છે. તો ગંગા નદીને પણ એવું હતું કે તમે કૃષ્ણ અવતારમાં જયારે આવ્યા છો તો બધી લીલાઓ કયા નદીના કિનારે છે ભગવાનની? કૃષ્ણ અવતારમાં યમુના મૈયાના કિનારે બધી લીલાઓ છે. તો મને પણ તમે થોડુંક મારી ઉપર પણ કૃપા કરો, મને પણ આવો કઈ લાભ આપો, એવી ઈચ્છા હતી ગંગા નદીને. તો એ પૂર્ણ કરવા ગૌરંગ રૂપમાં જયારે આવ્યા છે, ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં જયારે આવ્યા છે, ત્યારે બધી એમની જે લીલાઓ છે એ મોસ્ટલી ગંગા નદીના કિનારે છે. તમારામાંથી ઘણા લોકો જઈ પણ આવ્યા છે માયાપુર. સ્વભક્તિ શ્રીયા માતાજી જઈ આવ્યા છે, અત્યારે જે ક્લાસમાં હાજર છે આપણી સાથે. તો ખૂબ જ અદ્ભુત છે. આજે ચૈતન્ય મહાપ્રભુની કૃપા આપણા ઉપર થાય તો ક્યારેક આપણને પણ ખૂબ શ્રી ક્ષેત્ર કહેવાય છે માયાપુર જે છે. આમ કહેવાય છે કે કલયુગમાં આપણે બધા છીએ. ગૌરંગ મહાપ્રભુ કેવા છે? પતિત પાવન છે. આપણે બધા કલયુગના જીવો છે, આપણે પતિત છીએ, અને મહાપ્રભુ જે છે ચૈતન્ય મહાપ્રભુ એ પતિત પાવન છે. તો પરફેક્ટ કોમ્બિનેશન છે અહીંયા કલયુગ માટે. તો ચૈતન્ય મહાપ્રભુની જો કૃપા હોય તો સરળતાથી કૃષ્ણ પ્રેમ છે એ આપણને મળી શકે છે. તો સ્વર્ણકાંતિ ધરાવશે અને સચીપુત્ર તરીકે અહીંયા ફરીથી પદ્મ પુરાણના રેફરન્સમાં કહી રહ્યા છે. ઘણા લોકોને થાય કે આ તો બધા પુરાણોના છે ઉદાહરણો, અમે તો પુરાણોમાં ના માનીએ, અમે તો વેદોમાં માનીએ છીએ, આવા લોકો પણ હોય છે.
જો કોણે લખ્યા છે? વેદો કોણે આપ્યા છે આપણને? બોલો અહીંયા ધરતી ઉપર. વ્યાસદેવે. વ્યાસ મુનિએ. વેદ વ્યાસજીએ. પુરાણો, ઉપનિષદો, ઇતિહાસ, અરણ્ય કોણે આપ્યા છે? આ બધા વ્યાસ મુનિએ જ આપ્યા છે. વેદ વ્યાસજી આપ્યા છે. તો અમુક લોકો વેદોમાં તો માને, પરંતુ કે છે પુરાણો એટલે કે એ તો કઈ તથાકથિત કથાઓ છે. કોઈ કથાઓ નથી, મનગઢંત કથાઓ નથી કે વ્યાસજી એકલા હતા, બોર થઈ રહ્યું હતું એમને તો લઈ લીધા, ચલો પુસ્તક પેન લઈ લો અને લખું. એ સમય ઇન્ટરનેટ નો હતો તો ચલો હવે શું કરું હું બેઠા બેઠા, તો લખી દીધું. આવું છે? ત્રિકાલદર્શી છે, ભગવાનના જ અવતાર છે વેદ વ્યાસજી. અને કોઈ કથાઓ, મનગઢંત કથાઓ નથી. બધું સાચું છે. પુરાણો એમને જ આપ્યા છે, ઉપનિષદો એમને જ આપ્યા છે. અમુક લોકો કે પુરાણમાં નથી માનતા, તો વેદોનું કઈ હોય તો જણાવો. તો અહીંયા અથર્વ વેદમાં પરમ પુરુષ પોતે કહે છે, અહીંયા આપણી સમક્ષ શ્લોક આપેલું છે. શું કહી રહ્યા છે? કે કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું પૃથ્વી પર અવતરિત થઈશ. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રકટ થઈશ. હું ઊંચો ને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ અને સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ. જે મુખ્ય કાર્ય એમનું હતું એ શું હતું? કે ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. એ પોતાને જ હતું કે કૃષ્ણ પ્રેમમાં એવું તો કયું આનંદ છે જે રાધાજીને મળી રહ્યું છે, એ પોતે અનુભવ કરવા ઈચ્છતા હતા. અને આપણા બધા માટે મેં કીધું ને કે આપણે બધા પતિત છીએ, તો આપણા બધાનો ઉદ્ધાર શું કરતા હતા? ચૈતન્ય મહાપ્રભુ છે એ સૌથી પહેલા, સૌથી પતિત જે છે એનું ઉદ્ધાર સૌથી પહેલા કરતા હતા. તો આપણા માટે કેટલું સારું કહેવાય ને કે આપણે બધા કલયુગના પતિત જીવો છીએ અને આપણો ઉદ્ધાર છે એ ચૈતન્ય મહાપ્રભુ જલ્દીથી કરી દેશે. નરોત્તમ દાસ ઠાકોરજી જે આપણી પરંપરામાં આવે છે, ગૌડીય વૈષ્ણવ પરંપરામાં આવે છે, એમના ખૂબ સુંદર બંગાળીમાં ભજન છે. એ કહેતા હોય છે, ગૌરાંગ કરુણા કરો દિનહીન જને, મોહ સંપત્તિ તપાવન નાહી ત્રિભુવન. કે હે ગૌરાંગ મહાપ્રભુ, આ દિનહીન જન ઉપર થોડીક તો દયા કરો. મારા જેવું પતિત નાહી ત્રિભુવને, ત્રણેય લોકમાં મારા જેવું તો પતિત છે જ નહીં. દયા ન કરી આ પતિત દેખ્યા. મારા જેવા પતિતને જોઈને તમને દયા નથી આવતી? તો પતિત પાવન નામ કેશરે રાખ્યા. તો પછી તમારું નામ જે છે એ પતિત પાવન કોણે રાખી દીધું? એવી રીતે નરોત્તમ દાસ ઠાકોરજી પોતે તો મહાન વૈષ્ણવ છે, ભક્ત છે, પરંતુ મહાપ્રભુને એવી રીતે કહી રહ્યા છે એમના આ ગીતમાં. અને ચૈતન્ય મહાપ્રભુની વાત કરી રહ્યા છે તો રાધારમણ મંદિર જે છે આપણો શ્રીધામ વૃંદાવનમાં, ત્યાં ખૂબ સુંદર સ્તુતિ ગાવામાં આવી છે. જય જય મહાપ્રભુ જગત વંદન, જય સચિનંદન હરે, જય દ્વૈત આનંદ કંદ નિત્યા, નંદ મન વાંછિત કરે. કે હે મહાપ્રભુ, તમે આવ્યા છો કોની પ્રાર્થનાઓ દ્વારા? તો અદ્વૈત આચાર્યની દ્વૈત આનંદ, અદ્વૈત આચાર્યની પ્રાર્થના દ્વારા આવ્યા છો. અને આનંદ કોને આપો છો? તો નિત્યાનંદ પ્રભુનો મનવાંછિત તમે કરી રહ્યા છો. આપણે જગાઈ મધાઈનો પ્રસંગ જોયું ને, એ જયારે વિનંતી કરે છે કે હે મહાપ્રભુ, તમારું આ અવતાર છે એ કરુણા નિધાન છે, પતિત પાવન છે, તો એમના ઉપર તમે કરુણા વરસાવો. ત્યારે એમનો ઉદ્ધાર કર્યો કે નહીં? કૃષ્ણ પ્રેમ એમને આપ્યું કે નહીં? તો આ જે અવતાર છે એ ભગવાનનું પતિત પાવન અવતાર છે અને કરે છે તો નિત્યાનંદ મહાપ્રભુનો મનવાંછિત કરે છે. એટલે આપણે જયારે પણ તમે ઇસ્કોનમાં જાઓ તો તમે સાંભળતા હશો કે જય ગૌર નિતાઈ. તો આપણે ગૌર એટલે કે ચૈતન્ય મહાપ્રભુ અને નિતાઈ એટલે કે નિત્યાનંદ મહાપ્રભુને આપણે વંદન કરીએ છીએ. એમની કૃપા થકી રાધા કૃષ્ણ પ્રેમ છે એ સરળતાથી આપણને મળી જાય છે. ખૂબ સુંદર આપણે બધા જ શાસ્ત્રોના સંદર્ભો લીધા, જ્યાં આપણને ખબર પડે કે કઈ કઈ જગ્યાએ શાસ્ત્રોમાં વર્ણન છે કે ચૈતન્ય મહાપ્રભુ બીજું કોઈ નહીં, સ્વતઃ કૃષ્ણ છે. તો તમને લાગી, કોઈ ન્યૂ પાર્ટિસિપન્ટ હોય તો એમને લાગી શકે કે આ તમે પણ લઈ જ આવ્યા ને આખી નવા ભગવાન. કોઈ નવા ભગવાન નથી, શાસ્ત્રોમાં વર્ણન છે. પરંતુ એ ચૈતન્ય મહાપ્રભુ પોતે શું કહી ગયા છે આપણને? પોતે કહીને એ નથી ગયા કે મારી પૂજા કરો. શું શીખડાવી ગયા છે આપણને ચૈતન્ય મહાપ્રભુ? બોલો, કયો મંત્ર શીખડાવી ગયા છે આપણને? હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ સરસ આપણને શીખડાવી ગયા છે હરે કૃષ્ણ મહામંત્ર. કોનું છે હરે કૃષ્ણ મહામંત્ર? રાધા કૃષ્ણનું છે. હરે એટલે કે શક્તિ, આહલાદીની શક્તિ. ભગવાનની શક્તિ કોણ છે? આહલાદીની શક્તિ.
શ્રીમતી રાધારાણી છે. તો આપણે શક્તિ એટલે કે શ્રીમતી રાધારાણી અને કૃષ્ણ એમનો જ રિલેટેડ આ મંત્ર છે. તો આપણે એમને આ મંત્રમાં એક એવું પણ ભાવ છે કે આપણે પ્રાર્થના કરી છે કે અમને તમારી સેવામાં લગાડો. આપણે બધા જીવાત્માઓ છે, આપણે જોયું ને, જીવેર સ્વરૂપ હોય ખાલી જગ્યા પૂરો કૃષ્ણ કૃષ્ણ નિત્યદાસ. નિત્યદાસ. કૃષ્ણ નિત્ય દાસ. તો અમારું સ્વરૂપ છે કે અમે 7મા અધ્યાયમાં ભણ્યા ને, આપણે શક્તિ છીએ ને કૃષ્ણ શક્તિમાન છે. તો શક્તિનું કામ શું છે? શક્તિમાનની સેવા કરવી. તો આપણે એટલા માટે પ્રાર્થના કરીએ છીએ કે અમને શ્રી શ્રી રાધા ગોવિંદજી તમારા ચરણોમાં તમારી સેવામાં અમને લગાડો. તો ચૈતન્ય મહાપ્રભુ જયારે આવ્યા ત્યારે આપણને આ શીખડાવી ગયા છે. તો ખૂબ જરૂરી છે. એટલા માટે ઇસ્કોનમાં જયારે પણ તમે આવો તો શું કામ મંત્ર જાપ પર ભર આપવામાં આવે છે. તો અલગ અલગ જગ્યા પર આમ તો ભણી જ ગયા છે કે નામ જપનું મહિમા કલયુગના યુગ પ્રમાણે જે ધર્મ હોય છે, કલયુગનો યુગ ધર્મ આ છે. શું કામ બધા દેવતાઓ લાલાયિત છે, ખૂબ ધન્ય માને છે. કલયુગમાં અહીંયા માનવ દેહ મળવું મૃત્યુલોકમાં એને દેવતાઓ પણ એના માટે લાલાયિત હોય છે. આપણે સાંભળીએ છીએ ને શાસ્ત્રમાં. શું કામ? કારણ કે અહીંયા એક તો આયુષ્ય ખૂબ નાનું છે કલયુગનું આપણું. આમ 100 વર્ષે ગણાય છે, પરંતુ તમને બધાને ખ્યાલ છે હાર્ડલી 80 સુધી તો આવી જ ગયું. 70 to 80 આવી ગયું છે જે આયુષ્ય છે એ ઘટીને અત્યારે તો ઓછું આયુષ્ય છે અને માત્ર નામ જપથી છે એ ભગવત પ્રાપ્તિ થઈ શકે છે. એટલા માટે દેવતા પણ અહીંયા લાલાયિત રહે છે. તો ખૂબ મહત્વ છે નામ જપનો. એટલા માટે આપણે ઇસ્કોનમાં નામ જપ ઉપર ભર આપતા હોય છે. તો પ્રેક્ટિકલી જયારે કરીએ ત્યારે એનો અનુભવ જે છે, એની જે અનુભૂતિ છે એ બધું પ્રેક્ટિકલ વિશે છે. મેં કીધું હતું ને તમને કે કાર શીખડાવવા માટે કેટલું પણ મને કાર ચલાવતા આવડતી નથી, તમે ત્યાંથી મને કેટલું પણ કહી દેશો કે ના બસ આવી રીતે ચાવી લગાડો, ઓન કરો, આ એક્સિલેટર છે, આ બ્રેક છે, અહીંયા પગ મૂકો, આ કરો, ગેર, આવી રીતે તો મને હું હા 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 કરીશ. પરંતુ બધું આટલું સાંભળી રોજ લેક્ચર સાંભળીશ તમારી પાસેથી 1 કલાક, 1.5 કલાક, પરંતુ કાર ચલાવતા આવડશે નહીં. ક્યારે આવડશે મને? જયારે હું પોતે બેસીશ ડ્રાઈવર સીટ ઉપર, પોતે પ્રયત્ન કરીશ અને ચલાવતા શીખી જઈશ ને પછી આનંદની અનુભૂતિ કરીશ. સેમ વે અહીંયા છે. કેટલું પણ હું અહીંયાથી કહી દઉં તમને, કેટલો પણ સમજાવવાનો પ્રયત્ન કરું, આ પોતે નામ જપ નહીં કરો તમે બધા ત્યાં સુધી તમને એ જે આનંદની અનુભૂતિ છે, જે આપણે કહેતા હોય છે કે જે ભગવાનનો સ્વરૂપ છે સચ્ચિત અને આનંદ, તો એ આનંદની અનુભૂતિ અને જે રિઝલ્ટ છે જે આપણે જોઈએ ને કે બધાને જોઈએ છે તુષ્યંતી ચ રમંતી ચ, પરંતુ મળતું નથી. શું કામ નથી મળતું? કારણ કે આપણે એની પહેલાની પ્રોસિજર તો કરતા જ નથી. તો ભગવાનનું નામ જપ જયારે કરીશું ત્યારે એ આનંદની અનુભૂતિ થશે અને ધીરે ધીરે બધા જ અનર્થોથી નિવૃત્તિ મળી જશે. ઘણા લોકોને થાય કે કેટલા વખતથી નામ જપ કરીએ છીએ, ક્યાં કોઈ રિઝલ્ટ મળ્યું છે? તો એક જન્મનું નથી, અનેક જન્મોના આપણે તો બધા પોટલાઓ બાંધી રાખેલા છે. ધીરે અને જયારે જપ કરી રહ્યા છે ને તો અનર્થ નિવૃત્તિની પ્રોસિજર ખૂબ ફાસ્ટ ચાલી રહી છે. તો પહેલાના કર્મો બધા કપાઈ રહ્યા છે. આપણે ઘણી વખત એવું થાય કે રિયલાઇઝ નથી થઈ રહ્યું, પરંતુ પ્રોસિજરમાં તો આપણે આવી ગયા છીએ. ઓલું આવે છે ને કે કોઈ બોટલ છે, કાચની બોટલ છે, એની અંદર નીલ નાખેલું છે, એને ક્લીન કરીએ જ્યારે તો પાણી નાખીને, સાબુનું પાણી નાખીને જયારે આપણે હલાવીને એને ક્લીન કરીએ, ઊંધો કરીએ તો શરૂઆતમાં શું થાય છે? બ્લુ કલરનું નીલ વાળું પાણી છે એ જ પેલા બહાર આવે છે. તો આપણે એવું કહી શકાય કે એ તો હજી ખરાબ થઈ ગઈ, પહેલા હતી એના કરતા ખરાબ થઈ ગઈ, એવું કહેતા હોય છે? સાફ થઈ રહી છે, આપણને ખબર છે, પ્રોસિજર છે. 4-5 વખત પાણી નાખીશું તો 6ઠી વખત તો થશે કે ક્લીન પાણી બહાર આવ્યું. અથવા તો કોઈ રૂમનું ઉદાહરણ લઈ શકાય છે કે કોઈ રૂમ છે એની ક્લિનિંગ કરવી છે, ઘણા વખતથી બંધ છે એ રૂમ, આખી ક્લિનિંગ કરવી છે એની, તો ઘણી જગ્યાએ ધૂળ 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 જામેલી છે. અને આપણે જયારે શરૂઆત કરીને ક્લિનિંગની તો તમને બધાને ખ્યાલ છે કે કેટલું બધું ધૂળ ઉડે છે, ડસ્ટ ઉડે છે, જેને એલર્જી છે એની તો હાલત ખરાબ થઈ જાય. તો આપણને શું લાગે એ વખતે, અરે એના કરતા તો ન કરી હોત તો સારું હોત, એવું ત્યારે મનમાં આવી શકે. કારણ કે એ ધૂળ એક એક જગ્યા ઉપર જામેલી છે તો એટલી તકલીફદેહ નથી, પણ શરૂઆત કરીએ તો થોડુંક સમય અઘરું જાય છે ને કે અહીંયાથી ધૂળ ઉડી રહી છે, ત્યાંથી ઉડી રહી છે, આપણે ધૂળ વાળા થઈ ગયા. પરંતુ એક સમય એવો આવે છે કે આખો રૂમ ચમચમાતું બની ગયું છે, ખૂબ ક્લીન બની ગયું છે. સેમ વે અહીંયા પ્રોસિજરમાં છીએ, પ્રોસિજર ચાલી રહી છે, ક્લિનિંગ અવશ્ય થશે, ભગવત પ્રાપ્તિ અવશ્ય થશે. ચૈતન્ય મહાપ્રભુ પર આપણને પૂર્ણ વિશ્વાસ હોવો જોઈએ. શરૂઆત કરીએ આજના અધ્યાયની. 14મો અધ્યાય અને શ્લોક નંબર 1. શ્રી ભગવાન ઉવાચ પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ યચ જ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિમિતો ગતઃ. હવે કૃષ્ણ કહે છે કે હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. ઓલરેડી જ્ઞાન આપી દીધું છે. કૃષ્ણ કહી રહ્યા
છે કે ફરીથી કહી રહ્યો છું. મુનિઓને પણ મુનિઓ કેવા છે, ઋષિ મુનિઓ કેવા છે, ઓલરેડી સિદ્ધ છે, તો એમને પણ સિદ્ધિ અપાવે એવું આ જ્ઞાન છે. કૃષ્ણ કહી રહ્યા છે એ આવું જ્ઞાન અહીંયા કહી રહ્યા છે. શું કામ? કારણ કે આ જ્ઞાન મેં કીધું ને શરૂઆતમાં પ્રેક્ટિકલ છે. આ જ્ઞાન જે આપણે ઉતારીશું ને આપણા જીવનમાં તો તરત જ આપણને રિઝલ્ટ છે, પરિણામ છે એ મળશે. પ્રેક્ટિકલી આચરવામાં આવે એવું આ જ્ઞાન છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ જ્ઞાન લઈ લીધું તો કેવી દિવ્ય પ્રકૃતિ, એટલે તમે નારાયણ અમે નારાયણ, તો ચલો અમે પણ તમારા અંદરના નારાયણ નમી છે, નમો નારાયણ, એવું થાય છે. આપણે પણ નારાયણ બની જઈએ. બોલો, આ જ્ઞાન લઈને દિવ્ય પ્રકૃતિ એટલે શું? હરે કૃષ્ણ. ભગવાન જેવી પ્રકૃતિ એટલે ગુણાતીત પ્રકૃતિ માતાજી. હા, ભગવાનની પ્રકૃતિ કેવી છે? ગુણાતીત પ્રકૃતિ. તો ગુણો વિશે જાણી રહ્યા છે તો એ 3 અવસ્થા આવે. એક આવે ગુણાધીન, બીજી આવે ગુણાતીત અને ત્રીજી અવસ્થા આવે છે ગુણાધીશ. તો બોલો, ત્રણેયમાં ડિફરન્સ સમજાવો. ગુણાધીન એટલે શું? પહેલી જ અવસ્થા છે. ગુણોને આધીન હોય છે. ગુણોને આધીન આપણે બધા જીવાત્માઓ છે, આપણે ગુણોને આધીન છીએ. ત્રણેય ગુણો આપણે એ ત્રણેય ગુણો આપણને કંટ્રોલ કરી રહ્યા છે, આપણે એમના આધીન છીએ. તો આપણે બધા જીવાત્માઓ આવી ગયા ગુણાધીન અવસ્થા. તો વારંવાર જે ભગવાન કહે છે કે નૈસ્ત્રે ગુણ્યો ભવાર્જુન, કે અર્જુન ત્રણેય ગુણથી પર થા. તો ત્રણેય ગુણથી પર એટલે કે ગુણાતીત અવસ્થા. ગુણાતીત અવસ્થામાં ભગવાનના જે બધા ભક્તો છે, શુદ્ધ ભક્તો છે, ગુરુ મહારાજો છે, આ બધા આવે છે ગુણાતીત અવસ્થામાં. એમ ઓલરેડી મુક્તાત્મા છે જે ગુરુ મહારાજને હોય છે, પરંતુ અહીંયા આપણા ઉપર કૃપા કરવા માટે આવે છે. શ્રીલ પ્રભુપાદજી જેવા, શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરજી મહારાજ જેવા બધા આ ઓલરેડી મુક્તાત્મા છે, પરંતુ અહીંયા આવે છે શું કામ? આપણા જેવા જીવાત્માઓને બંધનમાંથી બહાર કાઢવા. તો આ બધા ભગવાનના ભક્તો, શિવજી છે, એ બધા જ આવી જાય છે અહીંયા ગુણાતીત અવસ્થામાં. પછી ગુણાધીશમાં કોણ આવે? તો પછી એ જણાવો. અને કોણ છે ગુણાધીશ? હરે કૃષ્ણ. ભગવાનના ભક્તો. ગુણાધીશ પૂછી રહી છું. કૃષ્ણ. ગુણાધીશમાં હજી કોઈ આવી શકે? કોણ ભગવાન આવી શ્રી શકે? કૃષ્ણ. માત્ર ભગવાન ભગવાન શ્રી કૃષ્ણ. કૃષ્ણ. કુમાર પ્રભુજી કહી રહ્યા છે આપણને માત્ર ને માત્ર કૃષ્ણ ગુણાધીશ છે. બીજા બધા ભક્તો જે છે એ બધા આવે છે ગુણાતીત અવસ્થા સુધી આપણે પહોંચી શકાય છે, પરંતુ ગુણાધીશ કેવલ અને કેવલ કૃષ્ણ છે. આપણે ગુણાતીત બની શકાય, ગુણાધીશ ક્યારે પણ કોઈ બની શકતો નથી. તો કૃષ્ણ કેવા છે? ગુણાતીત પણ છે, ગુણોથી પર પણ છે અને ગુણાધીશ પણ છે. ભગવાનના બધા ભક્તો જે છે એ ગુણાતીત છે. આ સૌથી મોટો ફરક છે જે આપણે સમજવા જેવું છે. તો આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સામે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યતીત થતો નથી. તો લાભ શું છે આ જે દિવ્ય પ્રકૃતિ પામવાનો? તો લાભ એ જ છે કે સર્જન સમય એને ચિંતા નથી કે ફરીથી જન્મ થશે મારું. જન્મમાં કેટલું દુઃખ છે આપણે પહેલા ચર્ચા કરી ચુક્યા છે. અથવા તો જયારે પ્રલય જેવી અવસ્થા છે ત્યારે ચિંતા કરવાની એની કોઈ આવશ્યકતા નથી કે ના હવે ફરીથી મારું મૃત્યુ થશે, ફરીથી આ જન્મ મૃત્યુના દુઃખમાં હું ફસાઈશ, આ ચક્રમાં હું ફસાઈશ. તો કૃષ્ણ કહે છે કે ના, મારી પ્રકૃતિ. તો આનો અર્થ છે કે ભગવાનના ધામની આપણને પ્રાપ્તિ થાય છે. કારણ કે આ 8મા અધ્યાયમાં ભણી ગયા હતા કે એવી એક જગ્યા છે કે જ્યાં આવવાથી ફરીથી પાછા જવું પડતું નથી. તદ્ધામ પરમમ મમ. તો હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે. બધા આપણે જોઈએ છીએ. કેટલી યોનિઓ છે ટોટલ? બોલો. 84 કરોડ. 84 કરોડ 84 લાખ. 84 લાખ યોનિઓ છે total. હરે કૃષ્ણ. યસ, ધન્યવાદ. 84 લાખ યોનિઓ. 84 લાખ. યસ, ધન્યવાદ. યોનિઓ છે જેનું વર્ણન મેં વાત કરી હતી કે પદ્મ પુરાણમાં આપણને એનું વર્ણન છે એ જોવા મળે છે ડિટેલમાં. સર્વ યોનિષુ કૌંતેય, કે જેટલી પણ યોનિ છે મૂર્તય સંભવંતી, એ જન્મ દ્વારા શક્ય છે. તાસામ બ્રહ્મ મહદ્યોનિર અહમ બીજ પ્રદપિતા, અને હું જ તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. કૃષ્ણ છે એ પિતા છે બધાના. તો બધા જ યોનિના, એવું નહીં કે માત્ર માનવ દેહના. કહી રહ્યા છે સર્વ યોનિ, જે આપણે વાત કરી 84 લાખ યોનિઓ છે એ બધાનો
બધાની ઉત્પત્તિ કેવી રીતે થાય છે બધાને ખબર છે કે બીજ દ્વારા ઉત્પત્તિ થાય છે બધી જ યોનિઓમાં. તો એ બીજ પ્રદાન કરનાર કોણ છે? કૃષ્ણ કહે છે કે અલ્ટિમેટલી એ બીજ પ્રદાન કરનાર હું જ છું. એટલા માટે કૃષ્ણ પરમ પિતા છે આપણા બધાના. પ્રકૃતિ જે છે એને માતા તરીકે જાણવામાં આવે છે અને પિતા કોણ છે? તો કૃષ્ણ છે. આપણે ખૂબ સાંભળતા હોય છે કે હિન્દી ચીની ભાઈ ભાઈ અને ભારત હિન્દુ અહીંયા ભારતમાં છે તો હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, પરંતુ થતા નથી, પ્રેક્ટિકલી થતા નથી. બધા જ નેતાઓ નારા લગાવતા હોય છે, નારા પૂરતા જ છે. વાસ્તવમાં જોવા જઈએ તો જો વાસ્તવમાં હોત તો આ જે ચાઇના વાળા છે એ કન્ટિન્યુ આપણા દેશ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન ન કરે. અને પાકિસ્તાનીઓ છે એ પણ આપણા દેશ ઉપર જે કુદૃષ્ટિ મૂકીને બેઠેલા છે એ ન કરે. તો આપણે જોઈએ છે વારંવાર શું કામ દંગા થઈ રહ્યા છે હિન્દુ મુસ્લિમ ઉપર? કારણ કે એ ભાઈ વાસ્તવમાં માની રહ્યા નથી, માત્ર નારા પૂરતા જે ભાઈ ભાઈ કહેવામાં રહ્યા છે. શું કામ? કારણ કે આ કોન્સેપ્ટ ક્લિયર નથી. ભગવદ્ ગીતાના શરણે જઈએ તો આ કોન્સેપ્ટ ખૂબ ક્લિયર થઈ જાય છે કે સર્વયોની માત્ર મનુષ્યના નહીં, હિન્દુ મુસ્લિમ ચાઇના શીખ ઈસાઈ અલગ અલગ દેશના અલગ અલગ જ્ઞાતિના એવી વાત અહીંયા કરી જ રહ્યા નથી. કૃષ્ણ કહી રહ્યા છે કે સર્વયોની શું જેટલી પણ યોનિઓ છે એ બધાનો હું જ પિતા છું. જ્યાં સુધી કોમન ફાધરહુડ નો કોન્સેપ્ટ ક્લિયર નથી, જ્યાં સુધી ખબર નથી પડતી કે અરે અમારા બધાના પિતા તો એક જ છે, કૃષ્ણ છે એ બધાના પિતા છે, ત્યાં સુધી આ ભાઈ ભાઈ વાળી ફિલિંગ આવતી નથી. આપણે આપણા દેશમાં પણ જોતા હોય છે કે ઘણા લોકો પ્રયત્ન કરી રહ્યા છે, આધ્યાત્મિક ગુરુઓ પણ ઘણા પ્રયત્ન કરી રહ્યા છે કે આ સનાતન ધર્મ ઉપર કામ કરી રહ્યા છે કે સનાતન ધર્મને કેવી રીતે આગળ વધારવું, હિન્દુત્વ માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. ખૂબ સરાહનીય છે એમના જે પ્રયત્નો છે એ, પરંતુ અઘરું એટલા માટે જ જાય છે કારણ કે આ કોમન કોન્સેપ્ટ જે છે એ ક્લિયર આપણને થતું નથી. જો આપણને આ ક્લિયર થઈ જાય કે ના, તો આપણને વાસ્તવમાં આ પ્રેક્ટિકલી કરીને બતાવડાવ્યું છે. અત્યારે જે મહાકુંભમાં જે બધા અખાડા પરિષદ દ્વારા વિશ્વ ગુરુની જેને ઉપાધિ આપવામાં આવેલી છે એવા કોણ છે? બોલો. શ્રીલ પ્રભુપાદ. આપણા બધાના જે શિક્ષા ગુરુ છે, ખૂબ ગૌરવની વાત છે, એવા શ્રીલા પ્રભુપાદજીને વિશ્વગુરુની ઉપાધિ કેવી રીતે આપવામાં આવી છે, એનીથી વિભૂષિત કરવામાં આવ્યું છે આ સન્માનથી. કારણ કે શ્રીલા પ્રભુપાદજીએ પ્રેક્ટિકલી કરીને બતાવ્યું છે. અહીંયા માત્ર ભારતમાં પણ હિન્દુઓને જગાડવું આટલું ડિફિકલ્ટ થઈ ગયું છે. આપણે લાગે અમે તો જાગેલા જ હિન્દુ જ છીએ, અમે વાસ્તવમાં હિન્દુ જ છીએ. આપણે આજુબાજુ જોઈએ તો આપણને ખબર પડે છે કોણ છે કોના માથા પર આપણને તિલક જોવા મળે છે. હિન્દુઓ જે છે પ્રથમ તો સૌ પ્રથમ તિલક એમની માથા પર શોભવું જોઈએ, માથું જે છે એમનું, પછી વૈદિક પરિધાન ધારણ કરવા જોઈએ, જોવા મળે છે આપણને. આપણી સંસ્કૃતિ જે છે બીજા બધા જ્ઞાતિઓમાં જોઈ લો તમે, મુસ્લિમ હોય અથવા તો ક્રિશ્ચિયન હોય, એ ક્યારેય પોતાનું પરિધાન છોડતા નથી. એમની માતાઓ દીકરીઓને નાનપણથી શીખડાવવામાં આવે છે, એમને બિલકુલ શરમ નથી. એ જ રીતે કોલેજમાં જશે, ભણશે, પ્રોફેશનમાં પણ એ જ ગેટઅપમાં જશે. પરંતુ હિન્દુઓમાં આપણે જોઈએ, સનાતન ધર્મમાં જોઈએ તો સનાતની વાસ્તવમાં આપણે રહ્યા નથી. હા, બસ નારા લગાવવા પૂરતું છે કે ના અમે તો ગૌરવાન્વિત છીએ કે અમે હિન્દુ છીએ, સનાતની છીએ, પરંતુ વાસ્તવ પ્રેક્ટિકલી જોવા જાવ તો બધું ખાલી છે, ઠનઠન ત્યાં આપણને દેખાવામાં આવે છે. વાસ્તવમાં એમનું ન તો ગેટઅપ છે, આપણે જોઈએ છે કોઈની ધોતીમાં આપણને જોવા મળે છે ખરા? ભારતીય લોકો જ અહીંયા ભારતીયોને શરમ આવે કે ધોતી પહેરીને ક્યાં જવા માટે કહીએ, આપણે માતાજીઓ છે એમને સાડી પહેરીને જવા માટે કહીએ તો ખૂબ ના સાડીમાં તો અમને ફાવે જ નહીં, એવું એટીટ્યુડ આપણું બધાનું થઈ ગયું છે. ભારતીય પરિધાન કરવા કમ્ફર્ટેબલ નથી એવા કહેતા આપણે થઈ ગયા છે. વાસ્તવમાં સૌથી કમ્ફર્ટેબલ જે છે ભારતીય પરિધાન છે. શ્રીલા પ્રભુપાદજી વિચાર કરો, વિદેશીઓને જેમને તો ખબર નહોતી સાડી કેવી રીતે પહેરવી, એવા વિદેશીઓને સાડી પહેરતા કર્યા કે નહીં, એવા વિદેશીઓને ધોતી પહેરતા શિખા રાખતા કર્યા કે નહીં, તો વિશ્વગુરુ કહેવાય છે. તો જયારે આવું જ્ઞાન આપણને મળે, આવા જયારે આધ્યાત્મિક ગુરુઓ આવે, આપણને સમજાવે કે અહમ બીજ પ્રદપિતા, તો ત્યારે આપણું ગેટઅપ છે એ પણ વૈદિક પરિધાન થઈ જાય છે કે જે કરીએ એ કૃષ્ણની પ્રસન્નતા માટે. પોતાની પ્રસન્નતા અહીંયા પછી રહેતી પ્રાધાન્ય રહેતું નથી. ખૂબ અઘરું છે આપણને કોઈ હિન્દુ હિન્દુ સનાતન સનાતન કરીને કરવું, પણ ખૂબ અઘરું છે આ ફોલો કરવું. પરંતુ આ પ્રેમમાં છો તમે, તો જેના પ્રેમમાં છીએ એને જે પસંદ હોય આપણે કરીએ છીએ કે નહીં. તો અહીંયા જયારે કૃષ્ણ પ્રેમ ડેવલપ કર્યું શ્રીલા પ્રભુપાદજીએ, તો કૃષ્ણના પ્રેમમાં છીએ તો પછી મારું પરિધાન પણ કેવું હોવું જોઈએ, જે કૃષ્ણને ગમે એવું હોવું જોઈએ. મીરાબાઈ સાહ કહે છે કે નહીં, જીન ભેષા મારો સાવરો રીજે સોહી ભેષ ધરૂંગી मैं मैं बैरागन होंगी होंगी
मैं बैराग नहीं। તો જીન ભેષા મારા સાવરો રીજે ખૂબ ક્લિયર છે મીરાબાઈ સામે. આપણે તો ના, હું આ ફંક્શનમાં જાઉં છું, 4 લોકો કહેવા જોઈએ કે તમારો ડ્રેસ આજે કેટલો સરસ લાગી રહ્યો છે, આ શર્ટનો કલર કેટલો સુંદર લાગે છે. નહીં ગઈ તો આપણે તો ડિપ્રેશનમાં આવી જઈએ છીએ. બીજી વખત એ ડ્રેસ પહેરવાનું પણ પસંદ કરીએ નહીં. એમાં 2-3 જણાએ કહી દીધું આ સાડીનો રંગ તમારા ઉપર સૂટ નથી થતું, તો બસ બીજી વાર કેટલી મોંઘી હશે એ સાડીને આપણે હાથ લગાડીશું નહીં. કારણ કે આપણું પ્રયત્ન શું છે? બીજાને રીઝવવું એ આપણું પ્રયત્ન છે. વાસ્તવમાં જયારે ભક્ત છે, કૃષ્ણના પ્રેમમાં છે, તો એનું કેવું એટીટ્યુડ છે, જે મીરાબાઈ સાનું ભાવ છે કે ના, મારો સાવરો જે છે, મારો ગિરધર ગોપાલ છે, એ કયા ભેષમાં રીજે છે, એમાં જ મારી પ્રસન્નતા છે. ખબર પડી ગઈ કૃષ્ણ છે વૈદિક પરિધાન ને કૃષ્ણને ગમે છે. કૃષ્ણને આવા આપણે જીન્સ ટોપ પહેરીને ફરીએ, કૃષ્ણને નથી ગમતું, તો પછી આપણું પરિધાન ઓટોમેટિક એવું થઈ જાય છે. તો કોમન ફાધરહુડ છે, આપણને ખબર પડી જાય કે કૃષ્ણ છે, તો એકબીજા સાથે આપણે બધી જ યોનિઓ, માત્ર મનુષ્ય સાથે ભાઈ ભાઈ તરીકે નહીં, બધી જ યોનિઓ પ્રત્યે પ્રેમ ભાવ સાથે આપણે રહીશું. ખૂબ મહત્વનું છે આ સમજવું. તો આપણે ભગવાન દ્વારા સર્જન થયેલા છીએ કે નહીં? તો ઓબ્વિયસલી બધી જ 84 લાખ યોનિઓ, મેં કીધું ને પદ્મ પુરાણમાં જેનું વર્ણન છે, તો કૃષ્ણ દ્વારા જ આપવામાં આવેલી છે. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે, તે સત્વગુણ, રજોગુણ અને તમો ગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, ત્યારે હે મહાબાહુ અર્જુન, તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. કેવી રીતે બંધનમાં આવી જાય છે? જ્યારે ગુણોના આપણે ભૌતિક પ્રકૃતિના ગુણોના સંપર્કમાં આવી જાય છે, તો બદ્ધ થઈ જાય છે. સત્વગુણમાં છે તો કયા લક્ષણો છે એ પ્રકટ થાય છે? તો કહી રહ્યા છે કે હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા તો અધિક શુદ્ધ છે. બધા 3 ગુણમાં આપણે કહીએ કે સારું કયું, તો સત્વગુણ કહેવામાં આવે છે, શુદ્ધ છે. અહીંયા પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે, આ જે સત્વગુણ છે એ. પરંતુ સુખ સંગેનો બદનાતી અને જ્ઞાન સંગેનો ચા અનગ, તો કહી રહ્યા છે કે તો પણ એ બાંધે છે. સત્વગુણ છે, 3 ગુણમાં સારું છે, અહીંયા પ્રકાશ છે, જ્ઞાન છે, પરંતુ એ પણ આપણને બાંધી દે છે. સુખ સંગેનો અને જ્ઞાન સંગેનો. તો કઈ સાંકળી કહેવાય છે? એને સોનાની સાંકળી કહેવાય છે. હવે વિચાર કરો, પાંજરામાં તમે બધા છો, તો પાંજરો ભલે ને સોનાનું કેમ ન હોય, પરંતુ પાંજરો તો પાંજરો છે ને, પરતંત્રતા છે ને, અહીંયા સ્વતંત્રતા નથી. તો પાંજરામાં રહેવું ગમે કોઈને? નથી ગમતું. તો આપણે અહીંયા છીએ ભૌતિક જગતમાં, જો સત્વગુણ પર ડેવલપ કરી લઈએ, ખૂબ જરૂરી છે સત્વગુણમાં આવીએ, કારણ કે આ એક પ્લેટફોર્મ છે. ગુણોથી પર થવું છે, તો ગુણોથી પર થવા માટે એક પ્લેટફોર્મ ઉપર આવવું પડે. કોઈ ફ્લાઇટ છે, એને ટેક ઓફ કરવું છે, તો એક એરપોર્ટના પ્લેટફોર્મ ઉપર એને આવવું પડે. તો સેમ વે પ્લેટફોર્મ તરીકેનું કામ કરે છે સત્વગુણ છે એ. પરંતુ થવું તો ગુણાતીત છે. આપણે 3 ગુણ અહીંયા ભણી રહ્યા છે, પરંતુ કૃષ્ણે ઓલરેડી કહી દીધું છે કે 3 ગુણથી પર થવાનું છે. તો સુખ અને જ્ઞાનથી બાંધી દે છે. કેવી રીતે? ઘણા લોકો છે ખૂબ સુખી છે કે ના, ભગવાનની કૃપાથી બધું છે, તો એમને આપણે કહીએ કે ભક્તિમાં આવો. કુંતી મહારાણી કહે છે ને કે ભક્તિમાં આવવામાં અવરોધ ઉત્પન્ન કરે છે. જ્યારે ખૂબ સુખ, ભૌતિક રીતે સંપન્ન છીએ, સુંદરતા છે, જ્ઞાન છે, સારો પરિવાર છે, તો બાધા બને છે ભક્તિમાં આવવા. તો સેમ વે અહીંયા જયારે સત્વગુણમાં છો, તો એ લોકોને આપણે કહીએ કે તમે આવો, મંગળા આરતી અટેન્ડ કરો, જપ કરો, આવી રીતે કહે છે કે ના ના, અમે તો ખૂબ ખુશ છીએ, અમે રોજ સવારે વહેલા તો ઉઠે સત્વગુણમાં છે તો, પરંતુ કરે જ શું? તો વ્યાયામ કરતા હોય, અથવા તો વોકિંગ કરે, વ્યાયામ કરે, આવી બધી એક્ટિવિટીઝ કરતા હોય છે, પરંતુ ભક્તિમય સેવાઓ કરશે નહીં. કહે છે કે ના, અમે સુખી છીએ. અને ભગવાનની દયાથી બધું છે. જો સરસ મજાનું આ મકાન છે, રિટાયરમેન્ટની લાઈફ અમે જીવી રહ્યા છે, ખૂબ આનંદમાં છે. એક દીકરો છે લંડનમાં છે, એક છે સ્વિટ્ઝરલેન્ડમાં છે, બધા સેટલ છે પોતપોતાની જગ્યાએ. હવે અમને કાંઈ જોઈતું નથી. ખૂબ દયા છે ભગવાનની. તો ભક્તિમાં આવશે નહીં. આવી રીતે આ બાંધી દે છે આપણને સોનાની સાંકળ સાથે. સત્વગુણ છે. હવે રજોગુણ કેવું છે? તો હે કુંતીપુત્ર, રજોગુણની ઉત્પત્તિ થાય છે અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણા. અહીંયા તો કોઈ એન્ડ જ નથી. આપણે વાત કરીને ઈચ્છાઓનું કેવું છે, ઇન્દ્રિય તૃપ્તિનું, જેટલી પૂર્ણ કરો એટલી હજી ને હજી વધતી જાય છે. અને આથી દેહધારી જીવ છે એ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. તમે કહો એટલા કલાક કામ કરીશું, આ 10 કલાકને બદલે હું 15 કલાકે કામ કરું, એનું વધારે જે છે સેલેરી મને ડબલ મળશે કે નહીં? એવી રીતે, કારણ કે ઈચ્છાઓ અમર્યાદિત છે. 2 BHK માં રહી રહ્યા છે, તો 3 BHK ક્યારે થશે મારું? 3 BHK માં છે તો મારું પોતાનું બંગલું ક્યારે થશે? ફોર્ચ્યુનર છે તો ઓડી ક્યારે મળશે? ઓડી છે તો રોલ્સ રોયસ ક્યારે મળશે? તો આવી રીતે અલગ અલગ જે છે ઈચ્છાઓ અપૂર્ણ આપણી બસ વધતી જ જાય છે. એવું નથી કે આપ પ્રાપ્ત કરી લીધું તો થઈ ગયું. પેશનેટ કહે છે ને ઘણા લોકો, કે ખૂબ પેશનેટ છે વર્ક પ્રતિ પોતાનું. હોવું જરૂરી છે, જરૂરી છે. આપણે કઈ ને કઈ આપણે કારણ કે ધન વગર
આ જે જીવન છે એ વ્યાપન સંભવ નથી. કલયુગમાં આપણે છીએ તો પ્રેક્ટિકલી બિલકુલ પણ સંભવ નથી કે ધન અર્જિત કર્યા વગર તમારું જીવન ચાલે, પરંતુ એક લિમિટેશન હોવી જરૂરી છે કે નહીં. તમે 15 કલાક કામ જ કરો છો તો પછી બીજી બધી એક્ટિવિટીનું શું? અને તમે જેના માટે કરો છો એ ફેમિલીને પણ તમે સમય ના આપી શકો, પોતાના હેલ્થનું ધ્યાન ન રાખી શકો. એ સૌથી ઉચ્ચ જે ધ્યેય છે માનવ જીવનનો, ભગવત પ્રાપ્તિ, એના માટે તમારી પાસે સમય નથી તો શું કામનું? કેટલું એ કમાઈ લીધું તો એક લિમિટેશન. ભગવાને 6ઠા અધ્યાયમાં કીધું હતું ને કે કાર્ય કરવાની પદ્ધતિ ને બધું કેવું હોવું જોઈએ, આહાર નિદ્રાનું એક રૂટીન જરૂરી છે, એ સમજવું જરૂરી છે. અને તમો ગુણમાં કોઈ છે તો હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વદેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો કેવા છે? તો ઉન્માદ, આળસ ને નિદ્રા હોય છે, જે બધા જીવને બાંધી દે છે. આપણે જોતા હોય ને ઘણા લોકોને કે રવિવારનો દિવસ છે તો 12 કલાક સુતા, 10 થી 12 કલાક સુતા હોય છે કે આજે તો લેટ ઉઠીશ, રવિવાર એટલે રજાનો દિવસ. અથવા તો મૂવી જોવા જઈશું, આવી બધી પ્રવૃત્તિમાં રહે છે. પરંતુ ભક્તિ માટે આપણે કહીએ તો એ મારાથી થશે નહીં. અથવા આપણે કહીએ કે આવો ને તમે વહેલું ઉઠવું સારું કહેવાય હેલ્થ માટે, તો કહેશે અચ્છા હું ઉઠીશ, જરૂર ઉઠીશ. ક્યારથી? આવતીકાલે ઉઠી. આજે તો સન્ડે તો આજે તો કહેતાય નહીં તમે. બીજા દિવસે પૂછીએ તો ના આજે તો ન થયું, આવતીકાલે પાકું. ત્યારે પૂછીએ તો ના આજે ન થયું મારાથી, કરું છું પ્રયત્ન હું ઉઠવાનો. આવી રીતે કરતા કરતા ફરીથી બીજો સન્ડે આવી જશે, પણ એમનાથી ઉઠાશે નહીં, કારણ કે આળસ છે, નિદ્રા છે. અને પાગલપન જેવો બિહેવિયર આપણે જોતા હોય છે ને કે તરત જ ગુસ્સો આવી જાય, ખૂબ ગુસ્સામાં આવી જાય. કોઈ વસ્તુ ઠીક નથી, મનથી ઉલટું કઈ થયું, તરત જ વસ્તુને આમ ફેંકી દે. તમો ગુણના લક્ષણો છે. તો અહીંયા કહી રહ્યા છે કે કેવી રીતે બધા ગુણો બાંધે છે કે હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, સુખ સંગીના, જ્ઞાન સંગીના. રજોગુણ છે તો સકામ કર્મથી, કે તમે ખૂબ એક્ટિવ થઈ જાઓ છો. જો ફરીથી કહું છું, ખૂબ જરૂરી છે આપણો જે કંઈ પણ વર્ક ફિલ્ડ છે ત્યાં ખૂબ એક્ટિવલી કાર્ય કરવું ખૂબ જ જરૂરી છે, પરંતુ એક લિમિટેશન હોવું જોઈએ. તો રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ જે છે એ મનુષ્યના જ્ઞાનને ઢાંકી દે છે અને પ્રમાદથી બાંધી દે છે. તો સત્વગુણને સરખાવવામાં આવેલી છે સોનાની સાંકળ સાથે. રજોગુણને કઈ સાંકળ કહી શકાય છે? બોલો. હરે કૃષ્ણ. ચાંદીની સાંકળ. ચાંદીની સાંકળ. અને જે તમોગુણ છે એ કઈ સાંકળ છે? લોખંડની. લોઢાની સાંકળ છે. તો પ્રયત્ન કરવું જોઈએ આપણે કે ધીરે ધીરે આપણે પોતાને અપગ્રેડ કરીએ, સત્વગુણ સુધી લઈ આવી. શ્રીલ પ્રભુપાદજીનો જે આ મિશન છે એ આપણે ફોલો કરીને એટલીસ્ટ સત્વગુણ સુધી શ્રીલ પ્રભુપાદજીએ પ્રયત્ન કર્યું છે કે આપણે લઈ આવે, અને ધીરે ધીરે એ આપણે જે મુજબના આદેશો આપેલા છે જીવન યાપન કરીએ તો ગુણાતીત અવસ્થાને પણ પ્રાપ્ત કરી શકાય છે. જે તે ગુણમાં આપણે છીએ ત્યાંથી આપણને ગુણાતીત અવસ્થા સુધી લઈ જાય એવી આ ભક્તિમય જે પ્રક્રિયાઓ છે. તો હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. હવે એવું નથી, આપણે અત્યારે કલયુગમાં છીએ ને, તો આપણે કોઈ પણ વ્યક્તિને આવું ન કહી શકાય કે આ તમોગુણી છે, આ રજોગુણી છે. આ ત્રણેય ગુણનો પ્રભાવ આપણા ઉપર છે, પરંતુ ક્યારેક કોઈ ગુણનો પ્રભાવ છે એ વધારે છે, કોઈ ગુણનો ઓછો છે. સમય અનુસાર, દિવસના સમય અનુસાર, જગ્યા અનુસાર જે પ્રભાવ છે એ ઓછું વધુ થતો જાય છે. ધારો કે બ્રહ્મ મુહૂર્તમાં શું કામ ઉઠવા માટે કહેવામાં આવે છે? તો એ સમય છે ને સત્વગુણનો પ્રભાવ ખૂબ વધારે છે, અને અનેક એના જે લાભ છે શાસ્ત્રોમાં વર્ણન છે. તમે બધા એના ઉપર વિડીયોઝ પણ છે, જરૂર સર્ચ કરો. તો બ્રહ્મ મુહૂર્તમાં તમે ઉઠ્યા છો એ સમયે સત્વગુણનો ખૂબ પ્રભાવ છે. એ સમયે તમે જે કંઈ પણ ભક્તિમય પ્રક્રિયાઓ કરો છો એનો અનેક ગણો લાભ આપણને મળે છે, અને મન પણ લાગી જાય છે. કૃષ્ણ વારંવાર ભગવદ્ ગીતામાં શું કહે છે કે મૈયા વેશે મનો એમાં, મન છે મારામાં લગાવ, બુદ્ધિ મારામાં, મહી બુદ્ધિ નિવેશ, બુદ્ધિ મારામાં નિવેશ કર. અને મન અને બુદ્ધિ એવા છે ને કે લગાવવા, એ પણ કૃષ્ણમાં. ભૌતિક ચીજોમાં તો ખૂબ સરળ છે લગાવવા માટે કોઈ પ્રયત્ન કરવું પડતું નથી, સરળતાથી લાગી જાય છે મન આપણું. પરંતુ આધ્યાત્મિક એમાં કૃષ્ણ ભક્તિ કરવી તો મન છે એ અલગ અલગ દિશામાં દોડે. તો જયારે સવારના સમયનો પ્રભાવ એવું છે કે સરળતાથી આપણે ભગવાનમાં મન છે એ લાગી જાય છે. એટલા માટે જપ સવારે કરવાનો પ્રયત્ન અવશ્ય કરવું જોઈએ. રોજ સવારે 5 થી 7 આપણે ટેમ્પલની લિંક તમારી સાથે શેર કરવામાં આવશે. 4:30 વાગે મંગળા આરતી થાય છે, અને મંગળા આરતીની પાછળ 5 થી 7 માં જપ હોય છે. તો જરૂરી નથી, હું નથી કહેતી તમને કે 5 વાગે તમે બધા આવી જાઓ. ઘણા લોકો આપણામાંથી આવે છે, જે આવી રહ્યા છે એ કન્ટિન્યુ રાખો, એમના માટે નથી. આ જે બિલકુલ નથી આવતા ન્યૂ પાર્ટિસિપન્ટ છે એમના માટે કહીશું 6:30 વાગે તો જોઈન કરી શકાય કે નહીં? 6, 6:30 વાગે
ખૂબ ઇઝીલી જોઈન કરી શકાય છે. એક માળા ત્યાં આવીને કરો, બધાની સાથે બધા ભક્તો ત્યાં હોય છે. આપણે ટેમ્પલની શ્રી શ્રી રાધા ગોવિંદજી અને ત્યાં આવીને કરવાનો પ્રયત્ન કરો. પછી સમય અનુસાર આપણે વાત કરીએ છીએ તો જેમ સૂર્યોદય થાય છે ને તો રજોગુણનો પ્રભાવ વધતો જાય છે. રજોગુણ આપણને બધું યાદ આવી જાય કે આ કામ બાકી છે, પેલું કામ બાકી છે, આની પાછળ આ કરવું છે, મને અહીંયા જવું છે. આ બધા કાર્યો આપણે એક્ટિવ થઈ જઈએ ખૂબ. જેમ જેમ સાંજનો સમય આવી ગયું, ખૂબ થાકી ગયા છીએ તો તમોગુણમાં અવસ્થિત થઈ જઈએ. થાકી ગયા છીએ, નિદ્રા આવે છે આપણને, આવું બધું થાય છે કે નહીં. ને જગ્યાનો પણ પ્રભાવ થાય. અત્યારે ક્લાસમાં છીએ આપણે બધા, તો સત્વગુણનો પ્રભાવ છે આપણા ઉપર. તો ખૂબ સારું સારું આપણે એકબીજા સાથે બિહેવ કરતા હોય. અને બહાર ગયા, જેમ ક્લાસ પૂરો થયો, બહાર ક્યાં નીકળી ગયા અથવા તો મંદિરે ગયા છે, મંદિરેથી નીકળી ગયા તો તરત જ કોઈ આપણી ગાડીને જો ઓવરટેક કરી દીધું, તરત આપણો પારો છે એ વધી જાય, તરત આપણે તમોગુણમાં આવી જાય, તરત એના પર ગુસ્સે આપણે થઈ જાય છે. મનથી વિરુદ્ધ કોઈએ કર્યું કે તરત જ આપણને ગુસ્સો આવી જાય. તો ગુણોનો સમય ઉપર અને જગ્યા ઉપર અલગ અલગ પ્રભાવ હોય છે. આ ટગ ઓફ વોર તરીકે કહેવામાં આવે છે ને, દોરી ખેંચવાની જે હોય છે રમત, તમને બધાને ખ્યાલ છે કે બંને બે સાઈડમાં બે પાર્ટિસિપન્ટ હોય અને દોરીને ખેંચતા હોય છે. એક ગ્રુપ આ સાઈડ છે, બીજું ગ્રુપ આ સાઈડ છે. તો જેણે દોરી ખેંચી લીધી, બીજા પાર્ટિસિપન્ટને નીચે પડાવી દીધું, એ વિનર થાય છે. તો અહીંયા આ ટગ ઓફ વોર સતત ચાલ્યા કરે છે. કોની સાથે? આપણા મનની સાથે. આ 3 ગુણ છે ને એ સતત દોરી ખેંચી રહ્યા છે. સત્વ ગુણ કહે છે કે હું જીતી જાઉં, રજો ગુણ કહે છે હું જીતી જાઉં, અને તમો ગુણ કહે છે કે ના, વિજય તો મારું જ થવું જોઈએ. તો 3 ગુણ આપણને ખેંચી રહ્યા છે આપણા માઇન્ડને. જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વ ગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. કેટલા દ્વાર છે શરીરના? બોલો ને, કયા કયા છે? ચલો ઝડપ રાખીએ થોડી આપણે. હરે કૃષ્ણ. 9 દ્વાર. આપણા શરીરમાં 9 દ્વાર છે. 9 દ્વાર. દ્વારે પૂરે દેહી 5મા અધ્યાયમાં ભણ્યા હતા. બોલો કયા કયા છે? હરે કૃષ્ણ. 2 આંખો, 2 આંખ, 2 નાસિકા, કાન, 2 નાક અને મોઢું અને ગુદા. જીભ. યસ. તો ગુદા, ઉપસ્થ, આવી રીતે 9 દ્વાર છે પૂર્ણ. તો 9 દ્વારમાં આપણે સુખપૂર્વક ક્યારે રહી શકાય? 5મા અધ્યાયમાં ભણ્યા હતા. અહીંયા પણ કહે છે કે જ્યારે જ્ઞાનના પ્રકાશથી, તો બધી ઉપરની ઇન્દ્રિયોને આપણે ભગવત સેવામાં લગાવીએ તો બધી નીચેની ઇન્દ્રિયો પણ ભગવત સેવામાં પોતાની મેળે લાગી જાય છે. તો સત્વગુણનો પ્રકાશ છે વ્યક્ત થયું છે, આપણે અનુભવ કરી શકાય. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રકટ થાય છે. રજોગુણી વ્યક્તિ, મોસ્ટલી આપણે બધા રજોગુણમાં કહી શકાય કે રજોગુણનો પ્રભાવ આપણા ઉપર વધારે છે. આપણે એવી જ બધું ભોગવવું છે, આપણે આ પ્રાપ્ત કરી લેવું છે, પેલું પ્રાપ્ત કરી લેવું છે. આપણે બધા માતાજીઓની તો કેવી ટાઈપ છે, કોઈ ફંક્શન નવું આવ્યું એટલે આમ ભલે ને કબાટ ભરીને છે, કબાટમાં રાખવા માટે જગ્યા નથી કોઈ પણ વસ્ત્ર, પરંતુ કોઈ ફંક્શન આવી ગયું તો ના, મારી પાસે તો કપડા જ નથી, શું પહેરું હવે હું, એવી આપણી પરિસ્થિતિ થઈ જાય છે. તો રજોગુણમાં આપણે બધા અવસ્થિત છીએ, બધું આપણે ભોગવવું છે કે ના, જેટલા પણ હોય તો ઓછું જ પડે છે. આ પ્રાપ્ત કરી લો, પેલું પ્રાપ્ત કરી લો, આવી જે ટેન્ડન્સી આપણી બધાની થઈ ગઈ છે. આપણે જોયું ને, કારણ કે કોને રીઝવવું છે આપણે તો બીજા બધા લોકોને રીઝવવું છે. કૃષ્ણને રીઝવવા માટેનું કોઈ આપણો ભાવ અત્યારે આવ્યું નથી. રજોગુણમાં છે તો આ બધું ભોગવવું એ લાલસાના લક્ષણો. તમોગુણ છે તો હે ગુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય તો અંધકાર, જડતા, ઉન્માદ અને મોહગ્રસ્ત થાય છે. સૌથી અધમ ભગવાને કીધું છે આજે તમોગુણ છે એને. અને સૌથી મોટો આપણી પાસે જે અત્યારે પ્રશ્ન છે એ છે યુવા પેઢી. યુવા પેઢી જે આવી રહી છે આપણી, એ કેટલી તમોગુણમાં રહેવાની છે. કારણ કે અત્યારે સ્કૂલ કોલેજમાં જયારે ભણી રહ્યા છે એ સમયે એમની આપણે અવસ્થા છે જોઈ રહ્યા છે કે જે તે એક તો સૌથી મોટું જે એના પાછળનું રોલ ભજવી રહ્યું છે એ છે આપણો આ મોબાઈલ, ઇન્ટરનેટ ઉપર ન જોવાના બધી વસ્તુઓ જે છે પીરસવામાં આવી રહી છે. ભારતમાં તો કોઈ એવા રૂલ્સ રેગ્યુલેશન છે જ નહીં. તો યુવા પેઢી છે ખૂબ પ્રભાવિત થઈ રહી છે એના દ્વારા. ખૂબ આપણી માટે ચિંતાનો આ વિષય છે. એટલા માટે તમને કહું છું કે આપણા જે ભગવદ ગીતાના ક્લાસીસ છે બાળકો માટે, યુવા માટે જરૂરથી પ્રયત્ન કરવો જોઈએ. આપણો એકચ્યુઅલમાં એ આપણો કર્તવ્ય જ છે કે આપણા બાળકોને આપણા શાસ્ત્રોનું જ્ઞાન આપવું. આપણે સનાતન હિન્દુની વાત કરી રહ્યા હતા ને, માત્ર આપણો જ સમાજ એવું છે કે જ્યાં શાસ્ત્રોનું જ્ઞાન બાળકોને આપવામાં આવતું નથી. બીજા સમાજમાં તમે જો
નાના હોય ત્યારથી જ મદરસામાં મોકલવામાં આવે છે, નાના હોય ત્યારે જ ચર્ચમાં મોકલવામાં આવે છે, ને ત્યારથી જ એમના ધર્મનું જે જ્ઞાન છે એમને આપવામાં આવતું હોય છે. અને આપણી તરફથી જોઈએ તો વાર ક્યાં છે, આમ સમય ક્યાં છે, અમારા બાળકોને ભણી રહ્યા છે, એ તો ભણી રહ્યા છે ને એની સાથે સાથે બીજી કેટલી બધી ન કરવાની એક્ટિવિટીઝમાં પ્રવૃત્ત છે. ન તે સંઘમાં જઈ રહ્યા છે, ન કરવાની બધી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. ફરક કોને પડે છે? આપણને ફરક પડતું નથી. તો અત્યારે નહીં કરે તો ક્યારે કરશે? આ તો સમય છે એનું. તો આવી બધી પાર્ટીઝના નામથી જે કંઈ થઈ રહ્યું છે તમને બધાને ખ્યાલ છે. કેવી કેવી પાર્ટીઝ મનાવતા હોય છે આજકાલની જે યુવા પેઢી છે. તો 31 ડિસેમ્બરની હોય, ન્યૂ યર આવી ગયું, બર્થડે આવી ગયું, બધામાં પાર્ટીના નામ ઉપર ન લેવાની બધી વસ્તુઓ આલ્કોહોલ છે એનું પ્રમાણ કેટલું વધતું જઈ રહ્યું છે આપણે જોઈ રહ્યા છે. આમ જોવા જઈએ તો આપણો જે સ્ટેટ છે એટલે કે ગુજરાત, તો એ તો આલ્કોહોલ ફ્રી સ્ટેટ છે ને, ત્યાં અલાઉડ નથી, સરકારે બેન કરેલું છે. પરંતુ સૌથી વધારે પ્રમાણમાં આપણે જોઈએ કોરોના કાળમાં આપણે જોતા હતા કે કેટલા પ્રમાણમાં તે આપણને એ જોવા મળી રહ્યું છે. કેવી રીતે? લોકો બેન છે એટલે લોકોએ તો લેવું જોઈએ નહીં, પરંતુ વધારે પ્રમાણમાં વેચાઈ રહ્યું છે ત્યાં તો. શું કામ? કારણ કે સરકાર ઉપર આ બધું નથી. સરકાર ઉપર આપણે બધું મૂકી દઈએ કે ના સરકાર બેન કરશે તો જ થાય. સરકાર કેમ બંધ નથી કરતી? કરી દીધું ગુજરાતમાં, થઈ ગયું, યુવા પેઢી છોડી દીધું આલ્કોહોલ લેવાનું. ઉલટાનું વધારે આપણને જોવા મળે છે. ક્યારે થાય છે? જ્યારે પોતાને જ્યાં સુધી આ જ્ઞાન નહીં મળે કે આવી બધું વસ્તુઓ છે, આ નશામાં પડીને હું તમોગુણમાં છું, તમોગુણથી શું થશે, આગળ ગતિ છે એ જણાવવાના છે, અધમ યોનિ પ્રાપ્ત થશે, ત્યારે એ પોતે આ રસ્તા ઉપર જાય નહીં. તો ખૂબ જરૂરી છે આ જે જ્ઞાન છે એ યુવા પેઢીને આપીએ આપણે. તો હવે કેવી ગતિ છે એ ભગવાન કહી રહ્યા છે કે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં, હરે કૃષ્ણ, કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. લો થઈ ગઈ મેં ફોનની. હરે કૃષ્ણ. સત્વગુણમાં છે કોઈ વ્યક્તિ અને એનું મૃત્યુ જ્યારે થાય છે તો ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. વિચાર કરો, એટલે મેં કીધું કે 3 ગુણથી પર થવાનું છે. સત્વગુણ સારું કહેવાય છે, પરંતુ ગતિ કેવી છે? ભગવાન કહે છે કે ઉચ્ચ લોકોની પ્રાપ્તિ થાય છે. હવે મહર્ષિઓના લોકોની, ઉચ્ચ લોકોની. ભૌતિક જગત એક બ્રહ્માંડની રચના યાદ કરો. સૌથી ઉચ્ચ ગ્રહ કયો છે, ઉચ્ચ લોક કયો છે ભૌતિક જગતમાં, એ જણાવો. લોકચાર તમને બધાને ખ્યાલ હશે. હરે કૃષ્ણ. ગોલોક ચાર્ટમાં 14 લોક ભણ્યા હતા કે નહીં? ઉપરના લોકો પૃથ્વીના ઉચ્ચતર લોકો ગણવામાં આવે. પૃથ્વીથી નીચે 7 લોક છે, ઉપર 6 લોક છે, નીચે અતલ વિતલ રસાતલ, આ બધા. હા, કયો લોક છે સૌથી ઉપરનું? ના ના, હું બ્રહ્માંડની વાત કરું છું. એક બ્રહ્માંડમાં 14 લોક ગણી રહી છું ને, એમાં સૌથી ઉચ્ચ લોક કયો છે? એક હિન્ટ આપી દઉં, બ્રહ્માજીનો એ લોક છે. બોલો હવે નામ શું કહેવાય ને? બ્રહ્મલોક, સત્યલોક અથવા બ્રહ્મલોક કહેવાય છે. તો બ્રહ્માજીનો જે લોક છે સૌથી ઉચ્ચ લોક છે 14 લોકમાંથી. આ 14 લોકની નીચે વર્ણન આવે છે શ્રીમદ ભાગવતમાં કે 28 પ્રકારના નરકોની વ્યવસ્થા છે, જે મુજબના કાર્ય કરીએ એ મુજબ. તો આટલું બધું શું કામ જ્ઞાન આપણે પહેલા જ 5મા અધ્યાયમાં ગોલોક ચાર્ટ ભણી ગયા હતા? કારણ કે આપણને ખબર પડે એક બ્રહ્માંડમાં તો સૌથી ઉચ્ચતર લોકો, ધારી લો કે બ્રહ્મલોક પણ પ્રાપ્ત થઈ જાય તો ફાયદો શું છે? તો ફરીથી આપણે જોયું હતું ને 9મા અધ્યાયમાં ક્ષીણે પુણ્ય મળતે લોકમ વિશાંતિ. તો અહીંયા પણ ઉચ્ચ લોક મળી ગયો તો ફાયદો શું છે? જ્યાં સુધી પુણ્યનો આપણી સાથે બેલેન્સ છે ત્યાં સુધી ઉચ્ચ લોકમાં રહીશું ને ફરીથી અહીંયા જ આવવાના છે. તો શું ફાયદો થયો? સત્વગુણો પણ. તો એટલા માટે આપણે શું કરવાનું છે કે ગુણાતીત, જે ભગવાન વારંવાર ભગવદ ગીતામાં સમજાવી રહ્યા છે, 3 ગુણથી પર જઈશું તો ભગવાનના ધામની પ્રાપ્તિ થશે, તો ગોલોક વૃંદાવનની પ્રાપ્તિ થશે, તો અહીંયા ફરીથી આવવું પડશે નહીં. યમ પ્રાપ્યનો નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ, ત્યારે થશે. તો રજોગુણમાં મૃત્યુ થાય તો ભગવાન કહે છે કે સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે, એટલે કે અહીંયા જ પૃથ્વી લોક ઉપર ફરીથી જન્મ મળે છે. અને તમોગુણમાં જો મૃત્યુ થાય તો પશુ યોની જન્મ કરે છે. મૂળ યોની શું જાય તે. ઘણા લોકો કહે કે આ ભગવદ ગીતા છે આ મૃત્યુના પાછળની જ વાત કરે છે. તો જો અહીંયા પણ આગળના શ્લોકમાં આવવાનું છે, અહીંયા પણ સુખપૂર્વક રહેવું હોય તો એ ભગવદ ગીતાનું જ્ઞાન હોવું ખૂબ જ જરૂરી છે. ખૂબ ક્લિયરલી અહીંયા કહી રહ્યા છે કે અધમ યોની પ્રાપ્ત થશે. જે આપણે વાત કરીને કે આપણી જે યુવા પેઢી છે એ જો વ્યસનમાં ગરકાવ કરી રહી છે જે મુજબ, તો અહીંયા જો અલગ અલગ એક્ટિવિટીઝ આપેલી છે ને કઈ કઈ યોનિઓ પ્રાપ્ત થાય. ખૂબ ઊંઘવાનું, આપણે જોઈએ ને તમોગુણમાં વ્યક્તિ છે તો ખૂબ ઊંઘે, આળસ, નિદ્રા, તો
તો રીંછની જે યોની છે એ પ્રાપ્ત થાય છે. બસ હવે આરામથી સૂતા રહો. પછી કોઈ કઈ ગંદુ ગંદુ ખાવાની ટેવ હોય તો ભગવાન કહે છે તો પછી આ શુકરની યોની છે આવું પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં વર્ણન છે. માંસાહાર કરવાનો ખૂબ શોખ છે તો જે વન્ય પશુઓ જે છે, સિંહ છે, વાઘ છે, એવી યોની પ્રાપ્ત થાય છે. અને ઘણા લોકોને, જે આપણે યુવા પેઢીને અત્યારે વાત કરી રહ્યા હતા, ખૂબ નિર્લજ્જતા જોઈ રહ્યા છે મોબાઈલ ઉપર, અને એવું જ જીવન પણ પોતે જીવી રહ્યા છે. સનાતન સંસ્કૃતિને આપણે જોયું ને કે કોઈ વેશભૂષાથી નહીં, કોઈ માથા પર તિલક નહીં, કોઈ તુલસી માલા નહીં, કોઈ જ પ્રકારે ન વાણી વર્તન કોઈ પ્રકારે લાગતા નથી કે આ હિન્દુ છે, સનાતની છે. તો આજકાલ જે જોઈ રહ્યા છે એ મુજબના વસ્ત્રો, ટૂંકા વસ્ત્રો પહેરવાના, એને વળી ટ્રેન્ડ કહેવામાં આવે છે, સો કોલ્ડ ટ્રેન્ડ. તો આવા ટ્રેન્ડમાં તમે છો, ટૂંકા વસ્ત્રો પહેરો છો, તો શાસ્ત્રોમાં વર્ણન મળે છે કે વૃક્ષની યોનિમાં અનેકાનેક જન્મ સુધી તમારે રહેવું પડે છે. પછી ત્યાં આ શોખ પૂરો કરે છે ભગવાન. તો ખૂબ જરૂરી છે સમજવું કે કયા ગુણમાં અવસ્થિત મૃત્યુ થાય તો કઈ યોનિઓ આપણે પ્રાપ્ત થાય છે. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તે સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ કેવું છે તો અંતમાં દુઃખમાં પરિણમે છે, અને તમોગુણમાં તો મૂર્ખાઈમાં પરિણમે છે. તો સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે. ભગવાન હવે ફરીથી રિવાઇઝ કરાવી રહ્યા છે. શ્રેષ્ઠ શિક્ષક છે ને, તો ખૂબ મહત્વનું છે એ મુદ્દાઓને ભગવાન ફરીથી રિપીટ કરે છે. સત્વગુણ છે તો જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણ છે તો લોભ, હજી ને હજી ભોગવવાની ઈચ્છા, અને તમોગુણ છે તો પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. એક જ વ્યક્તિ છે ને અલગ અલગ ગુણમાં અવસ્થિત એના ફોટો આપેલા છે. સત્વગુણમાં છે તો સંતોષી છે, જ્ઞાનનો વિકાસ છે તો એના ચહેરા ઉપર સ્મિતા પણ જોઈ શકાય છે. રજોગુણમાં એ વ્યક્તિ છે તો કેવું ચિંતામાં હોય સદૈવ, આ કરવું હતું, પેલું કરવું હતું, આ રહી ગયું, પેલું બાકી રહી ગયું, તો રજોગુણમાં. અને તમોગુણમાં છે તો ખૂબ ગુસ્સામાં છે, આળસ નિદ્રામાં છે. એક જ વ્યક્તિ અલગ અલગ ગુણમાં છે તો એનો જો આપણે જોઈ શકાય છે. અને આપણે પણ કોઈને મળીએ તો કહીને એનો એક ઓરા છે, કોઈથી મળીને જ આપણને ખૂબ સારું લાગે કે ના આ વ્યક્તિ સાથે મારે હજી વાત કરવી જોઈએ, એવી ઈચ્છા થાય છે કે નહીં મનથી જ, કે આ વ્યક્તિને મળવું છે, મને સામેથી જ ઈચ્છા થાય. ક્યારેક ઘણી વખત એવું થાય છે કે વ્યક્તિને ઓળખતા પણ ન હોઈએ આપણે કઈ વધારે, પરંતુ તો પણ ઈચ્છા થાય કે ના એની સાથે મારે વાતચીત કરું, અથવા તો એની આજુબાજુ શું રહું, એવી ઈચ્છા થાય છે કે નહીં. શું કામ? તો એક ઓરા હોય છે દરેક વ્યક્તિનો, જે આપણને પોઝિટિવિટી, નેગેટિવિટી, એક વાઇબ્સ આપણે કહીએ ને કે એ આપણા સુધી પહોંચાડે છે. કોઈ વ્યક્તિને મળીને આવીએ ને 5-10 મિનિટ પણ માત્ર મળીને આવી ગયા તો ઘરે આવીને કલાક 2 કલાક સુધી આપણું માથું છે ખરાબ થઈ જાય, કારણ કે વાતો જ એવી હોય, એટલી નેગેટિવ વાતો, બધી જીવનમાં કેટલી નિરાશા છે, આ થઈ ગયું, પેલું થઈ ગયું, આવું બધું કહેતા હોય કે આપણને લાગે કે શું કામ આ વ્યક્તિને મળીને આવે છે. આપણો તો દિવસ જ ખરાબ થઈ જાય છે. તો સત્વગુણી મનુષ્ય છે, ફરીથી કહે છે કે ગતિ કેવી છે, ઉર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ તથા મધ્યે તિષ્ઠન્તિ રાજસા, કે ઉર્ધ્વ ગતિ પામે છે. એરોપ્લેનના ઉદાહરણ સાથે સમજાવવામાં આવેલું છે. એરોપ્લેન છે ઉપર જ્યારે હાઈટેક જે ટેક ઓફ કરી લીધું સત્વગુણમાં છે ત્યારે, અને પછી નીચે જો અહીંયા પતન થઈ ગયું એનું, રજોગુણમાં છે તો અહીંયા ને અહીંયા રહેશે પૃથ્વી લોક ઉપર, સત્વગુણમાં છે તો ઉચ્ચ લોક, અને તમોગુણમાં છે તો જગન્ય ગુણ વૃત્તિસ્થા, જગન્ય કીધું છે તમોગુણને, તો નિમ્ન યોની અથવા તો નરક યોની છે. નરક લોક અહીંયા ભગવાન કહી રહ્યા છે કે નરક લોકમાં જાય છે, અને ત્યાં એમની સજા છે ભોગવવી પડે છે. ખૂબ અઘરું છે આ સમજવું, અને આપણા બાળકોને સમજાવવું. તો જરૂરી છે કે એમને શાસ્ત્રોનું જ્ઞાન આપીએ, કારણ કે એવી રીતે જો એ વ્યસનમાં રહેશે, તમોગુણમાં અવસ્થિત થશે, તો વિચાર કરો તમે, અધમ યોની એમને જયારે પ્રાપ્ત થશે, કૂતરા બિલાડાની યોની અથવા તો નરક લોકની યાતનાઓ થશે. અત્યારે આપણી સામે છે તો કેટલું આપણે એનું સેફ, કમ્ફર્ટ રાખવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે મારું બાળક, તો એ જ બાળક વિચાર કરો નેક્સ્ટ યોનીમાં આવી અધમ યોની પ્રાપ્ત થાય તો કોની જવાબદારી છે? આપણા બધાની જવાબદારી છે. અહીં માંડની રચના આપણી સમક્ષ આપેલી છે સમજવા માટે કે આપણે પૃથ્વીલોક એટલે કે 7મા નંબરમાં છીએ, ઉપર 6 લોક, નીચે 7 લોક, અને એની નીચે નરક. 28 પ્રકારના નરકોની વ્યવસ્થા છે જે તે કર્મ મુજબ. તો આ સ્થિતિમાં છે આપણે, જે ભયાવહ સ્થિતિ છે, એને પાર કરી શકાય. કેવી રીતે પાર કરી શકાય? ભગવાન કહી રહ્યા છે કે જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે છે શું કે સર્વ કાર્યમાં પ્રકૃતિના જે 3 ગુણ છે આના સિવાય કોઈ બીજો કરતા નથી, અને તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેવા 3 ગુણથી પર છે. આપણે જોઈએ ભગવાનની જે અવસ્થા છે કેવી છે, ગુણાતીત, ગુણથી પર, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. તો
ભગવાનના દિવ્ય સ્વભાવને, એટલે કે આપણે જોઈ ગયા છે ગુણાતીત અવસ્થા ને બીજો ભગવાનનો સ્વભાવ કયું ગણાય? બોલો. વારંવાર આપણે ચર્ચા કરતા હોય છે. કયો સ્વભાવ છે ભગવાનનો? હરે કૃષ્ણ. ક્લાસમાં છો ને બધા મારી સાથે? હરે કૃષ્ણ બોલો. માતાજી. હરે શુદ્ધ કૃષ્ણ. સત્વગુણ. હા, શુદ્ધ સત્વગુણ છે ભગવાનનો એક, ત્રણેય ગુણથી પર. અને બીજી કયા સ્વરૂપને પ્રાપ્ત કરી શકાય? દ્વિભુજ શ્યામ સુંદર. આપણે કેમ પ્રાપ્ત કરી શકાય દ્વિભુજ શ્યામ સુંદર? તો અચ્છા, આપણું ભગવાનનો જે સ્વભાવ છે એને આપણે પ્રાપ્ત કરી શકાય. દિવ્ય સ્વભાવ કયું છે એ સ્વભાવ? સચ્ચિતાનંદ. સચ્ચિત અને આનંદ. આ જે ભગવાનનું સ્વરૂપ છે એ આપણે પ્રાપ્ત કરી શકાય છે. તો જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણ ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ભગવાને આ ત્રણેય ગુણથી પર થવા માટે આપણને કીધું છે. તો ત્યારે તે જન્મ મૃત્યુ ઘટપટ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. તો ત્રણ ગુણથી પર જ્યારે થઈશું ત્યારે ને માત્ર ત્યારે જ આપણે ભગવત ધામમાં જઈ શકીશું. એના સિવાય ત્યાં એન્ટ્રી મળવાની નથી. કે કેવી રીતે પહોંચી શકીએ? ભક્તિમય સેવા કરીશું, ધીરે ધીરે શુદ્ધતા આવતી જશે. આપણે શરૂઆતમાં જે ચર્ચા ડિટેલમાં કરી ગયા છે, ક્લિનિંગની એક પ્રોસિજર ચાલુ છે. જ્યારે આપણે ભગવત જે ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન લઈને ગુરુના આદેશ પ્રમાણેનું જીવન જીવી રહ્યા છે, નામ જપ કરી રહ્યા છે, તો એ પ્રોસિજરની અંદર તો આપણે આવી ગયા છીએ. અને ભગવાન કહે છે ભગવત પ્રાપ્તિ તો થશે જ, પરંતુ અહીંયા આપણે થાય કે એ તો બધો મૃત્યુને પાછળની વાત છે, અહીંયાનો અમને કંઈ કહો તો ખબર પડે. અત્યારે કેવી રીતે સુખપૂર્વક રહી શકાય? તો ભગવાન કહે છે અહીંયા જ અમૃત ભોગવી શકે છે. અહીંયા પણ સુખપૂર્વક રહેવું હોય તો પણ ખૂબ જરૂરી છે આ ભગવદ ગીતાનું જ્ઞાન આપણે લઈએ. તો કયા લક્ષણો દ્વારા ખબર પડે કે ત્રણ ગુણથી પર છે? તો અર્જુનને બીજા અધ્યાયમાં એક અવસ્થા વિશે પૃચ્છા કરી હતી ભગવાનની. કઈ અવસ્થા વિશે? એના લક્ષણો ભગવાને જણાવ્યા હતા બીજા અધ્યાયમાં. બોલો. સુખમાં જે સુખી નથી થતો, દુઃખમાં દુઃખી નથી થતો, શરદી ગરમીમાં પણ સમાન રહે છે, એવી કઈ અવસ્થા કહેવાય છે? કયો શબ્દ હતો બીજા અધ્યાયમાં મળ્યા છે? સ્થિત પ્રજ્ઞ. સ્થિત પ્રજ્ઞ. હરિ બોલ. તો બીજા અધ્યાયમાં લક્ષણો પૂછ્યા હતા ભગવાને અને ભગવાને જણાવ્યા હતા કે સ્થિત પ્રજ્ઞના લક્ષણો કયા કયા છે, સ્થિર બુદ્ધિ જેની છે. અહીંયા ભગવાન હવે જે ગુણાતીત અવસ્થામાં છે એને કેવી રીતે ઓળખવું ભગવાન પૂછી રહ્યા છે કે હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય ત્રણ ગુણોથી પર થયેલા છે, કયા લક્ષણ વડે જાણી શકાય છે? અને આચરણ કેવું છે? પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? આ બધા પ્રશ્નો આપણા માટે પૂછી રહ્યા છે. તો ભગવાન હવે 14.22 થી 25 સુધીમાં જણાવી રહ્યા છે એનો ઉત્તર. શું કહે છે કે હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, કે ન હોય ત્યારે આકાંક્ષા નથી રાખતો, ન શોચતી ન આકાંક્ષતી નથી, તો કોઈ એનો પસ્તાવો નથી, અને છે તો કોઈ એની દ્વેષ પણ કરતો નથી, અને જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે, અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાથી રહે છે. કોણ કાર્યરત છે? આ બધું જે મારી સાથે થઈ રહ્યું છે, આ ગુણો એક્ટિવ છે, આ વ્યક્તિ નથી કરી રહ્યો. આ ગુણમાં એ અવસ્થિત છે એટલા માટે આ એવું વર્તન મારી સાથે કરી રહ્યું છે. ત્યારે આપણે જોઈ શકાય કે ગુણો છે એ જ એક્ટિવ છે, એના જ પ્રભાવ દ્વારા આ બધું થઈ રહ્યું છે. તો જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, કે અહીંયા ભૌતિક જગતમાં છે સુખ દુઃખ તો એક જ સિક્કાના બે પહેલું છે એમ હોય છે ને. તો સુખ પ્રાપ્ત કરવા માટે કોઈ પ્રયત્ન કરીએ છીએ આપણે, કે પ્રયત્ન કર્યું તો જ સુખ મળ્યું, આવી જાય છે ને પોતાની મેળે. તો સેમ છે, સુખ અને દુઃખ એ સતત ધૂપ અને છાયા સતત આવે છે, કોઈ માટે કોઈ એક્સ્ટ્રા પ્રયત્ન કરવાનું રહેતું નથી. દુઃખ માટે હવે સુખની વાત કરી મેં, તો દુઃખ કોણ ઈચ્છે છે મને કહો? આપણે ક્યારે પ્રયત્ન કરીએ કે ના મને દુઃખ મળી જાય, ભગવાન થોડું દુઃખ? કુંતી મહારાણી કરી શકે છે, ભગવાનના ભક્ત. આપણે ક્યારે એવું માંગ્યું છે ભગવાન પાસેથી વિપદા સંતુ, કે વિપદા આપો મને, દુઃખ આપો, એવું માંગીએ છીએ? નથી માંગતા, પ્રયત્ન નથી કરતા, તો પણ દુઃખ તો આવી જાય છે ને. જેમ દુઃખ આવી ગયું તેમ સુખ પણ આવે છે, જાણે છે. જે માટીના ઢેફાને પથ્થરને તથા સોનાની લગડીને સમાન દૃષ્ટિથી જોઈ છે. હવે બોલો, ભગવદ ગીતાનું જ્ઞાન લીધું તો આંધળું થઈ ગયું? માટી પડી છે તો કહે છે કે સોના છે, જો સોનું છે આ તો, એવું કહે છે. જો આને કેવી રીતે સમજી શકાય? બોલો. હરે કૃષ્ણ. આ વિધાનને કેવી રીતે સમજી શકાય? બધાને સમાન દૃષ્ટિથી જોઈ છે.
હરે કૃષ્ણ. બોલો હરે કૃષ્ણ તો બોલો. લોભ ને ક્લાસમાં લાલચ છો કે નહીં? જી લોભ અને લાલચ માંથી મુક્ત થાય એવી દ્રષ્ટિ લોભ આવે. ન થાય. ઓકે, હજી કોઈને કઈ એડ કરવું છે અહીંયા? કેવી રીતે સમાન જ્ઞાની દ્રષ્ટિ જ્ઞાની છે, જેને જ્ઞાન છે વસ્તુનું કે જ્ઞાન વસ્તુનું જ્ઞાન છે કે આનું મૂળભૂત તત્વ શું છે, શેમાંથી બનેલું છે, શું આવ્યું છે, કઈ વસ્તુ શેમાંથી બનેલી છે. સોનું ઓકે પણ માટીમાંથી જ આવેલું છે અને કોઈ પણ દુનિયાની બધી જ વસ્તુ માટીમાંથી જ બને છે. આપણો દેહ પણ માટીમાંથી બનેલો છે ને પાછો માટીમાં જ જાય છે. એ પ્રમાણે સમજે જ્ઞાન, એવું જ્ઞાન હોય તો સમભાવ આવી શકે. ઓકે, હરે હરે. ખૂબ ખૂબ ધન્યવાદ. હરે યા. કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. યસ, તો આપણે એને તમારા જવાબ પણ સાચા છે, પરંતુ થોડુંક અહીંયા એડ કરીશ. સમાન દ્રષ્ટિથી જોઈ છે એનો અર્થ શું છે કે એ જાણે છે કે બધાના સ્વામી કોણ છે? કૃષ્ણ છે. માટી છે, કૃષ્ણ સ્વામી છે. સોનો છે, કૃષ્ણ સ્વામી છે. લાકડું છે તો પણ કૃષ્ણ સ્વામી છે. તો બધાને એ કૃષ્ણની સેવામાં લગાવવાનું પછી પ્રયત્ન કરે છે. માટી છે તો ચલો એના દ્વારા મંદિર નિર્માણ કરવા માટેનું પ્રયત્ન કરીશ. સોનું છે તો એના આભૂષણો તો કૃષ્ણ પરમ ભોક્તા છે, તો એમને જ પહેલા અર્પણ કરીશ. તો આવી રીતે જે કઈ છે એની પાસે પછી એ ભગવાનની સેવામાં લગાવે છે. પોતે ભોક્તા ક્લિયર થઈ જાય છે કે ભોક્તા હું નથી, ભોક્તા છે એ કૃષ્ણ છે. તો પછી પોતે ભોગવવાની ઈચ્છા રહેતી નથી ઓટોમેટિક, અને કૃષ્ણની સેવામાં જ બધું લગાવવાની ઈચ્છા એને રહે છે. જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે. ધીર છે તથા પ્રશંસા કે બદનામી માન અપમાનમાં સમાન ભાવ રહે છે. નહીં તો બધાને આજકાલ આપણે જોઈએ છે કે પ્રશંસાની કેટલી પોતાની, ઘણા બધા લોકો તો એવા હોય છે કે કોઈ બીજો પ્રશંસા ન કરે તો પોતે જ પોતાની પ્રશંસા કરવા લાગી જાય. ઘણા લોકોને મળી આપણે તો એમની પાસે વાતો જે કરતા હોય એમાંથી 80 થી 90% વાતો કેવી હોય, મેં આ કર્યું, જો મેં એને કીધું એને તો ખબર જ નહોતી. તો બધું પોતાને જ હાઇલાઇટ કરે છે. કહેવાય છે ને હિન્દીમાં કે અપને મુંહ મિયા મીઠું બનના. તો એવું પણ કરતા હોય છે કે બીજા પ્રશંસા ન કરી તો પોતે જ કરી લઈએ. તો આવું કરતા નથી. જે ગુણોથી પર છે એવા વ્યક્તિના લક્ષણો જોઈ રહ્યા છે. શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર, અને જેને સર્વ દુનિયાવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે. જે કઈ કરે છે એનો અર્થ એવું નથી કે બધું છોડીને બેસી ગયા. સંન્યાસ, કર્મ સંન્યાસ, કર્મયોગ, પાંચમો અને ત્રીજો કર્મયોગ, બંને કર્મયોગમાં આપણે સંન્યાસીના લક્ષણો ધ્યાન યોગમાં પણ જયારે જણાવ્યા ત્યારે ભગવાને ખૂબ ક્લિયર કીધું હતું કે નિયત ફરજો કરવાની છે. કર્મ પ્રત્યે નહીં, કર્મ ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. તો દુનિયાવી કાર્યોનો પરિત્યાગ એટલે કે ફળ પ્રત્યે અનાસક્તિ છે. નિયત ફરજો તો કરી છે. આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવું જોઈએ. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે. માયા મેતામ તરંદીતે. માયા છે ખૂબ અઘરી છે પરંતુ પાર કરવાનો સરળ રસ્તો છે. ભગવાનની ભક્તિમાં પોતાને પરોવી દેવું, ભક્તિમાં સેવા કરીએ તો ખૂબ સરળતાથી પ્રકૃતિ આ જે ગુણો છે એને પાર થઈને ગુણાતીત અવસ્થા અથવા તો શુદ્ધ સત્વ કહેવાય છે એને આપણે પહોંચી શકાય છે. અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. ગુણાતીત અવસ્થા પ્રાપ્ત છે તો અવશ્ય ભગવત પ્રાપ્તિ આપણને થાય છે. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અમૃતસ્ય વ્યયસ્ય ચ. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જે બ્રહ્મ છે એ મારા જ આશ્રય છે. ઘણા લોકો બ્રહ્મમાં માનીને બ્રહ્મની ઉપાસના કરે છે. બ્રહ્મ એટલે જોઈ ગયા છે આપણે, બ્રહ્મ એટલે માત્ર બ્રહ્માજી નહીં, બ્રહ્મ એટલે જે કઈ કૃષ્ણ સાથે સંકળાયેલું છે બધું બ્રહ્મ દિવ્ય છે. તો પ્રકાશમાં માને છે કે પ્રકાશમાં અમે માનીએ. આપણે ભગવાનના અનુભૂતિના 3 તબક્કામાં પહેલું પગથિયું જયારે ભણીએ બ્રહ્મ એટલે કે જોઈએ કે પ્રકાશ, તો ભગવાન ખૂબ ક્લિયરલી કહી રહ્યા છે કે એ જ બ્રહ્મ છે એ મારા આધીન છે, મારા હું આશ્રય છું. આ જે બ્રહ્મ છે એનું નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય હું જ છું કે જે અમર્ત્ય છે, અવિનાશી છે તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. ઘણા લોકોનો જીવનનો ધ્યેય છે ને કે બ્રહ્મની પ્રાપ્તિ. તો એ કેવું છે, ભગવાન કહી રહ્યા છે કે અવિનાશી તથા સનાતન છે, કારણ કે ભગવાનના જ દિવ્ય અંગનો પ્રકાશ છે. તો ભગવાન પણ શાશ્વત છે. તો એવું નથી કે પ્રકાશ પહેલા તો આવી રહ્યું હતું, વચમાં થોડોક ટાઈમ બ્રેક પડી ગયું અને પછી ફરીથી કન્ટિન્યુ નહીં, સતત જ એ આવે છે, કારણ કે એ પણ શાશ્વત છે. બ્રહ્મ પણ શાશ્વત છે, પરંતુ કૃષ્ણ કહે છે મારા આશ્રય એ રહેલું છે. તો આની સાથે આજે 14મો અધ્યાય છે ગુણો વાળું એ સમાપ્ત થાય છે. ને તમે બધા ખૂબ શાંતિપૂર્વક મારી સાથે અત્યાર સુધી બની રહેલા છો. ખૂબ ખૂબ ધન્યવાદ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ. તો 14મો અધ્યાય ભણીને આપણને થોડું ઘણું તો હવે ક્લિયર થઈ ગયું છે કે કયા ગુણનો પ્રભાવ મારી ઉપર વધારે છે.
હું કેવી રીતે પોતાને અપગ્રેડ કરવાનો પ્રયત્ન કરીશ, હું નામ જપ કરીશ, નાની નાની ભક્તિની સેવાઓ કરીશ અને જરૂરથી આ ગુણોને ગુણાતીત અવસ્થા જે ભગવાન કહી રહ્યા છે, ગુરુના આદેશ પ્રમાણે ચાલીને અવશ્યની પ્રાપ્ત કરીશ. હરે કૃષ્ણ.